हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। जय राधा गोविंद राधे, जय राधा गोविंद राधे, जय गौर निताय जय गौर निताय। जय जय प्रभुपाद, जय जय प्रभुपाद, जय जय गुरुदेव, जय जय गुरुदेव। निताय गौर। हरे कृष्ण। हरे कृष्ण हरे प्रभु जी। कृष्ण प्रभु हरे जी। कृष्ण। खूब खूब धन्यवाद मानसी माताजी प्रणाम। સુંદર મજાના કૃષ્ણ કીર્તન પ્રભુજી। માટે અને બધા જ વહાલા વૈષ્ણવોનું ખૂબ ખૂબ हरे હૃદયપૂર્વકનું कृष्ण સ્વાગત છે। प्रभु जी હરિ दंडवत સુંદર प्रणाम। પ્રભુજી દંડવત પ્રણામ। હરિ સુંદર પ્રભુજી વેલકમ। हरे બીના कृष्ण માતાજી, જયંત પ્રભુ, हरे कृष्ण अर्चना हरे प्रभु जी। कृष्ण चौहान प्रभु जी। माताजी, हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। हरे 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 कृष्ण। कृष्ण प्रभु जी। भानुबेन दंडवत कावटिया प्रणाम प्रभु जी, जी। विशाल प्रभु हरे कृष्णा, नीलपा चौधरी माताजी, महेश कापड़िया प्रभु, हरे कृष्ण कृष्ण प्रभु जी। कृपालय प्रभु हरे कृष्णा, हरे कृष्ण हिरल प्रभु पटेल हरे माताजी, हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। लता ठक्कर माताजी, कृति जोशी हरे माताजी, हिरल पाठक माताजी, चंद्रिका परमार माताजी, जिगीषा पटेल माताजी, नंदीश प्रभु वेलकम। खूब खूब स्वागत है आप सबनु। हरे प्रीति कृष्ण प्रभु माताजी, जी। हरे कृष्ण, रीना माताजी एंड आरती ने गांधी माताजी, दीपल पुरोहित माताजी, मुकेश प्रभु, मेघा माताजी, नम्रता माताजी, हरे कृष्ण प्रभु जी। हरे रतिलाल कृष्ण प्रभु प्रभु जी। हरे कृष्ण वेलकम। हरे कृष्ण। ओके, બધાનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ हरे શ્રી कृष्ण શ્રી प्रभु રાધા जी। ગોવિંદ दंडवत મંદિર। प्रणाम। ધન્યવાદ પ્રણામ કોમલ માતાજી વેલકમ। ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1 અધ્યાય નંબર 17મો ની ચર્ચા કરવા માટે આપ સૌનું હૃદયપૂર્વકનું સ્વાગત છે। અત્યાર સુધી આપણે લોકો 16 અધ્યાયની ચર્ચા પૂર્ણ કરી ને આવતીકાલે પૂર્ણાહુતિ થશે લેવલ 1 ની, બરાબર ને તરત લેવલ 2 શરૂ થઈ જશે। તમે લોકો લેવલ 2 માં રજીસ્ટ્રેશન કરાવી દેજો, સવારની 6 વાગ્યાની બેચ ચાલુ થઈ જશે। ઓકે, તો શરૂઆત કરશું ભગવાનના શ્રી ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના। ગુરુ મહારાજ શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં મંગલાચરણ આપણે બધા સાથે મળીને અર્પણ કરશું। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णा चैतन्य देवम् श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले
શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને નમસ્તે સારસ્વતે દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યાદેશ તારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે રામ હરે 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 કૃષ્ણ કૃષ્ણ. પ્રભુજી ધન્યવાદ પ્રણામ હરે હરે કૃષ્ણ પ્રભુ પ્રભુ કીર્તિમાન ધન્યવાદ સચ્ચિપુત્ર હરે પ્રભુજી કૃષ્ણ વેલકમ. પ્રભુજી કૃષ્ણ પ્રભુજી હિરલ દંડવત માતાજી પ્રભુજી દંડવત પ્રણામ હરે કૃષ્ણ સાર પ્રભુજી પ્રભુજી દંડવત પ્રણામ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ બીના માતાજી હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી તેજલ માતાજી લલિત કુમાર વેદ પ્રભુજી હરે મોહનસિંહ કૃષ્ણ. વાલસિંહ બારિયા પ્રભુજી મિત્રવિંદા સુમુખી માતાજી ઉર્મિલા સાધુ માતાજી અમરીશ નાથ કૃષ્ણ પ્રભુ અંકિતા માતાજી ભૂમિ જોશી માતાજી ભૂમિકા માતાજી વેલકમ. ગીતા પ્રિયા વ્રજરાની માતાજી હરે કૃષ્ણ. જય કિશોરી માતાજી હરે કૃષ્ણ. જિજ્ઞાસા પિત્રોડા માતાજી કલ્પના પટેલ માતાજી કલ્પેશ પરમાર પ્રભુ કમલ પ્રભુ કીર્તિ માતાજી વેલકમ. મયુર રાઠોડ પ્રભુ હરે કૃષ્ણ હરે કૃષ્ણ વેલકમ. મીનાક્ષી માતાજી વેલકમ. વિક્રમ પંડ્યા પ્રભુજી વિશાલ વોરા પ્રભુજી સ્વીટી સુરતવાલા માતાજી સ્વભક્તિ શ્રીયા માતાજી સુરેશ પ્રભુ સોહિની માતાજી હરે કૃષ્ણ. શોભના વોરા માતાજી પટેલ નીજા માતાજી પરબત પ્રભુ પારસ માતાજી નીતુ જરીવાલા માતાજી નીલપા માતાજી હરે લિસ્ટ બહુ કૃષ્ણ લાંબુ છે. પ્રભુજી હરે દંડવત કૃષ્ણ. પ્રણામ પ્રણામ. હરે નેહલ કૃષ્ણ પંચાલ પ્રભુજી પ્રણામ. સ્વાગત છે આપ સૌનું. મોના માતાજી હેમલતા માતાજી હરે વેલકમ. કૃષ્ણ પ્રભુજી શ્વેની માતાજી વેલકમ. જેના વિડીયો ઓન છે ઓકે. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. અધ્યાય 17 ની ચર્ચાઓ આજે આપણે કરશું. ખૂબ પ્રેક્ટિકલ ચેપ્ટર છે બરાબર. જેવું આપણે 16મો અધ્યાય ભણ્યા હતા, જેવું આપણે 14મો અધ્યાય, જે લોકો 14મો અધ્યાયમાં હાજર ના હોય તો એને 17મો અધ્યાય એટલો સમજાય નહીં. કારણ કે 17મા અધ્યાયનો બેઝ છે એ 14મો અધ્યાય છે. જ્યાં સુધી તમે 14મો અધ્યાય બરાબર ભણી ના લો, સમજી ના લો, ત્યાં સુધી તમને 17મો અધ્યાય સમજાય નહીં. કારણ કે 17મા અધ્યાયમાં 5 મહત્વના મુદ્દા વિશે ભગવાન આપણી સાથે ચર્ચા કરે છે. જેમાં સૌથી ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે પેલો શ્રદ્ધા, બીજું અન્ન, ત્રીજું યજ્ઞ, ચોથું દાન અને પાંચમું તપ. બરાબર. આવી રીતના 5 મુદ્દાઓની ચર્ચા. પણ આ 5 જે મુદ્દા છે આપણે બધા કરીએ તો છીએ, પણ એના જે પ્રકાર છે એ સત્વગુણ, રજોગુણ ને તમોગુણ, આવા 3 પ્રકાર છે. સત્વગુણી શ્રદ્ધા કેવી કહેવાય, રજોગુણી શ્રદ્ધા કેવી કહેવાય. સત્વગુણી અન્ન, રજોગુણી અન્ન, તમોગુણી અન્ન. સત્વગુણી યજ્ઞ, રજોગુણી યજ્ઞ, તમોગુણી યજ્ઞ. એવી જ રીતના તપ ને એવી રીતના દાન. સત્વગુણી દાન, રજોગુણી દાન, તમોગુણી દાન. પણ હવે સત્વગુણ વિશે જ ખબર ના હોય, રજોગુણ વિશે જ ખબર ના હોય, તમોગુણ વિશે ખબર ના હોય. સત્વગુણમાં મૃત્યુ થાય તો ક્યાં ગતિ થાય, રજોગુણમાં મૃત્યુ થાય તો ક્યાં ગતિ થાય, ને તમોગુણમાં મૃત્યુ થાય તો ક્યાં ગતિ થાય. જો આનું ખ્યાલ ના હોય તો આ અધ્યાય આખો ઉપરથી જાય. બરાબર. એટલા માટે 14મો અધ્યાય બરાબર સમજવાની જરૂર છે આ અધ્યાયને સમજતા પહેલા. કારણ કે આ પ્રેક્ટિકલ ચેપ્ટર છે. આપણે બધા આ વસ્તુ કરીએ છીએ. આવો ને આવો આગળ 18મો અધ્યાય આવશે અડધો, એ પણ અડધો અધ્યાયમાં આ જ વસ્તુની ચર્ચાઓ થશે, બધા અલગ અલગ પ્રકાર. ઓકે. તો ડૂઝ અને ડોન્ટ, શું કરવાનું છે શું નથી કરવાનું, એ ઘણું બધું આપણને આ અધ્યાયમાંથી ખ્યાલ આવી જાય છે પ્રેક્ટિકલી. એમાં સૌથી જે પહેલો મુદ્દો ભગવાન એ ચર્ચા કરવાના છે, શ્રદ્ધા વિશે ચર્ચા કરવાના છે. 8 વિભાગમાં આ અધ્યાયને વિભાજિત કરવામાં આવ્યો છે, જેમાં અલગ અલગ 5 મુખ્ય મુદ્દાઓની ભગવાન ચર્ચા કરશે અને છેલ્લે ભગવાન કન્ક્લુઝન આપશે. આખી ભગવદ્ ગીતાનું કન્ક્લુઝન 17મા અધ્યાયના અંતે આવે. અને આમ જોવા જઈએ તો 17મા અધ્યાયના અંતે ભગવદ્ ગીતા પૂર્ણ થઈ જાય છે. 17મા અધ્યાયના અંતે. બરાબર. 18મો અધ્યાય છે એ પુરવણી સ્વરૂપે અર્જુન ફરીથી થોડા પ્રશ્ન પૂછે છે અને થોડું રિવિઝન કરાવે છે, અને ભગવાન કમ્પ્લીટ આખી ભગવદ્ ગીતાનું કન્ક્લુઝન અર્જુનના પૂછવાથી ભગવાન આખી ભગવદ્ ગીતાનું કન્ક્લુઝન આપે છે. મોક્ષ સંન્યાસ યોગ, ત્યાગની પૂર્ણતા.
તો આવું પ્રેક્ટિકલ ચેપ્ટરમાં આપ સૌનું ફરીથી હું સ્વાગત કરું છું, જેમાં પહેલો મુદ્દો છે શ્રદ્ધા. હવે ભારતીયોમાં શ્રદ્ધાનો કોઈ તૂટો નથી, બરાબર. આપણે ભારતીયોને જાત જાતની શ્રદ્ધા હોય છે, અલગ અલગ જગ્યાએ હંમેશા આપણી શ્રદ્ધા હોય છે. નિયમ પ્રમાણે હોય કે નહીં આપણને બહુ ખબર નથી, પણ હોય છે. ક્યાંક પથ્થરમાં હોય, કોઈક જગ્યામાં હોય, કોઈક વ્યક્તિમાં હોય, બરાબર. ક્યાંક ને ક્યાંક આપણી શ્રદ્ધા હોય, પણ શું એ શાસ્ત્રના નિયમ પ્રમાણે છે કે નહીં આ જાણવું બહુ જરૂરી છે. એટલે અર્જુન પ્રશ્ન પૂછશે ભગવાનને. પહેલો પ્રશ્ન અર્જુન દ્વારા ભગવાનને થયો, તો ભગવાન જવાબ આપશે. અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુન ઉવાચ યે શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય યજન્તે શ્રદ્ધાન્વિતા. શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય એટલે શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને, શાસ્ત્રોને અવગણીને, યજન્તે શ્રદ્ધાન્વિતા કે જે પાલન કરે છે, જે પૂજા કરે છે શ્રદ્ધાપૂર્વક, તેસામ નિષ્ઠા તુ કા કૃષ્ણ. કઈ પ્રકારની સ્થિતિ છે એની? સત્વમાં હો, રજ કે તમ? અર્જુન બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે છે, બરાબર. કે ભગવાન, ઘણા બધા લોકો સમાજની અંદર જોવા મળે છે, અલગ અલગ પ્રકારની શ્રદ્ધા છે. કોઈને કબરમાં શ્રદ્ધા છે, કોઈને ચાદરમાં શ્રદ્ધા છે, કોઈને પાણામાં શ્રદ્ધા છે, કોઈને વૃક્ષમાં શ્રદ્ધા છે, કોઈને કોઈ વ્યક્તિ વિશેષમાં શ્રદ્ધા છે, કોઈને પોતાના પિતૃમાં શ્રદ્ધા છે, કોઈને અમુક ભૂત પ્રેત મામાદેવમાં શ્રદ્ધા છે, ક્યાંક કોકને દાદામાં શ્રદ્ધા છે, બરાબર. તો આ શ્રદ્ધા કઈ પ્રકારની છે? અને આવી શ્રદ્ધા હોય તો શું ગતિ થાય? હવે તમે જોશો તો શ્રદ્ધાના 3 પ્રકાર ભગવાન આપશે, પણ ગતિ વિશે અહીં ચર્ચા નહીં કરે. કારણ કે ગતિ વિશે ચર્ચા ક્યાં થઈ ગઈ? 14મા અધ્યાયમાં. તો હું તમને રિવિઝન કરાવું કે ભાઈ સત્વગુણમાં કોઈ વ્યક્તિ હોય, હવે વ્યક્તિની સત્વગુણી શ્રદ્ધા હોય, સત્વગુણી અન્ન હોય, સત્વગુણી યજ્ઞ હોય, સત્વગુણી તપ હોય, સત્વગુણી દાન હોય, તો ગતિ ક્યાં થાય? તમે મને કહો, જવાબ તમારે આપવાનો છે. બધું સત્વગુણમાં હોય તો ગતિ ક્યાં થાય? ઉપરના લોકો. ઉપરના લોકમાં. ઉપરના લોકમાં. ઉપરના લોકમાં એટલે ક્યાં? ગોલોક, વૃંદાવન ધામ, ભગવાનના ધામમાં, બરાબર છે. ભગવાનના ધામમાં ન જાય? ઓકે. અચ્છા, તો હવે કોઈ વ્યક્તિ રજોગુણી શ્રદ્ધા, રજોગુણી દાન, રજોગુણી તપ, રજોગુણી, બરાબર, અલગ અલગ પ્રકારની એની સેવા, તો ક્યાં ગતિ થાય? તો કોઈ વ્યક્તિની તમોગુણી ત્યાગ હોય, તમોગુણી દાન હોય, તમોગુણી શ્રદ્ધા હોય, તમોગુણી અન્ન હોય, ત્યાગ કર્યો છે, આખો સંસાર છોડી દીધો, ઘર પત્ની બાળકો બધું છૂટી ગયું, પણ એનો ગુણનો એનો બેઝ હતો તમો ગુણ, તો એની ગતિ શું થાય? શું વાત કરો તમે? બોલો. કોઈ વ્યક્તિ સંસાર છોડી દે, ઘર છોડી દે, બાળકો છોડી દે, પત્ની છોડી દે, બરાબર, ત્યાગ કરી દે, અને આપણે એમ કહીએ છીએ કે ક્યાં જશે? નીચલી યોનિમાં. શું કામ? કારણ કે એનો બેઝ શું હતો? તમોગુણ. બસ આ શીખવાની જરૂર છે. આંધળું કરવાનું નથી કઈ પણ વસ્તુ, બરાબર. એટલે આ બધા અધ્યાય આત્મ સાક્ષાત્કારના અધ્યાય છે. આપણે પોતાને આપણે સલાહ આપી શકીશું કે મારું આ જે દાન છે, મારો આ યજ્ઞ છે, મારું આ તપ છે, મારી આ શ્રદ્ધા છે, મારો આ ત્યાગ છે, મારી આ બુદ્ધિ છે, હું એક પ્રકારનો કરતા છું. તો કયા પ્રકારના? આ બધાના પ્રકારમાં હું કયા લેવલ ઉપર સ્થિત છું? સત્વ, રજ, તમ. બહારથી બધું સારું લાગે, કારણ કે લોકોને તો ખબર નથી, બરાબર. બહારથી બધું સારું લાગે, પણ આને 3 ક્રાઇટેરિયા છે, એ મુજબ એ આગળ જતા ગતિ થવાની છે. એટલે અર્જુન સેમ પ્રશ્ન ભગવાનને પૂછે છે કે ભગવાન, ઘણા બધા લોકોની આવી શ્રદ્ધા હોય છે અલગ અલગ જગ્યામાં ને એમાં, તો ભગવાન તમે કહો. કારણ કે ઘણા એવા બધા લોકો છે જેને કોઈ વ્યક્તિ સિલેક્ટ કરીને એને ભગવાન બનાવી દે. અને ભારતમાં તો આ ટ્રેન્ડ છે, દર વર્ષે નવા ભગવાન એક લોન્ચ થાય છે ભારતની અંદર. ઓલમોસ્ટ દર વર્ષે 1-2 ભગવાન તો, એકાદા દેવી, એકાદા ભગવાન લોન્ચ ભારતમાં થયા જ હોય, એમાં કોઈ શંકા નથી. દર વર્ષે નવા એકાદા મત પંથ ને એવું પણ બરાબર વારંવાર ચાલુ હોય. કારણ કે ભારતની પ્રજા, અને ખાસ તો આપણે હિન્દુ સનાતની લોકો, આપણે આપણા શાસ્ત્ર વાંચતા નથી. હરે કૃષ્ણ. આપણે આપણા શાસ્ત્ર વાંચતા નથી. આપણે શાસ્ત્ર વાંચતા નથી એટલે એ લોકો પોતાના શાસ્ત્ર આપણને ભણાવી દે ને આપણને ગેરમાર્ગે દોરે છે. અથવા તો આપણા શાસ્ત્રમાંથી ઘણું એવું બધું લઈ આવે કે જેના કારણે આપણે ગોઠે ચડી જાય.
કારણ કે આપણે આખું વાંચીએ નહીં તો આપણે ગોટે ચડી જાય, પણ એ અધૂરું અધૂરું લઈ આવીને આપણી સામે મૂકી દે, આપણે ગોટે ચડી જાય. એટલે લોકો ઘણા બધા કન્વર્ટ થઈ જાય, હિન્દુ ધર્મ છોડી દે, બરાબર, ઇસ્લામ અંગીકાર કરે, ઘણા ક્રિશ્ચન બની જાય, ઘણા બૌદ્ધ ધર્મ અંગીકાર કરે. શું કામ? કારણ કે મૂળ ભગવદ્ ગીતા ભાગવતમ કોઈ દિવસ વાંચ્યું જ નથી. તો આવી અલગ અલગ પ્રકારની શ્રદ્ધા હોય. કોઈ વ્યક્તિને ભગવાન બનાવી દેવાની પ્રથા તો આપણે ભારતમાં પહેલેથી છે. થોડુંક કોઈકનામાં ઐશ્વર્ય જોઈએ એટલે આપણે તરત એને ભગવાન બનાવી દઈએ. થોડીક કોકનામાં કઈ ખાસિયત જોઈએ તો આપણે એને ભગવાન બનાવી દઈએ. બરાબર, ક્રિકેટના ભગવાન કોણ? સચિન તેંડુલકર. બરાબર ને? આપણે તો તમને ખ્યાલ છે, પછી સચિન પછી ઘણા બધા આવ્યા, પણ આપણે સચિન આપણે ઓળખીએ. પછી ઘણા બધા આવ્યા હશે, વિરાટ કોહલી ને બધા. બરાબર. તો સચિન ક્રિકેટના ભગવાન. અહીંયા જો યંગસ્ટર હાથમાં બેનર લઈને ઉભા છે. શું લખ્યું છે? સમથિંગ નેવર ચેન્જ. અમુક વસ્તુ ક્યારેય બદલાતી નથી. ક્રિકેટ સ્ટીલ અવર રિલિજન. ક્રિકેટ અમારો ધર્મ છે. યંગસ્ટરોને ધર્મની વ્યાખ્યા જ ખબર નથી. ધર્મ એટલે શું? તેંડુલકર સ્ટીલ અવર ગોડ. તેંડુલકર અમારા ભગવાન છે. બરાબર. અને ઘટતું હોય તો અહીં તેંડુલકરને વચ્ચે બેહાડ્યા છે ચતુર્ભુજ સ્વરૂપમાં. ભગવાનના જેટલા પણ દશા અવતાર છે આજુબાજુમાં જોવો તો બધામાં તેંડુલકરનો ફોટો લગાવી દીધો છે. આવું કેટલાય મત અને પંથે કરે છે. નાસ્તિક લોકો તો આવું કરે જ છે, પણ જેને આપણે આસ્તિક સમજતા હોય ને એવો લોકો પણ આવું જ કરે છે. આના ભળતું પોતાના ગુરુને ભગવાન બનાવી દેવાના, પોતાના સ્વામીને ભગવાન બનાવી દેવાના. એ જ પૂર્ણ પુરુષોત્તમ છે, જે બરાબર પ્રગટ બ્રહ્મ સ્વરૂપ છે. તો આ બધું ચાલે છે સમાજની અંદર. તો આપણે જાણવું પડે ને. શાસ્ત્ર આપણે વાંચશું તો ખબર પડે છે કે આ બધી શ્રદ્ધાઓ કઈ પ્રકારની છે. ભગવાન બધાને બનવું છે, બરાબર, એટલે આપણે બીજાને ભગવાન બનાવી દઈએ છીએ. એક દી મારો વારો આવશે ને હું ભગવાન બની જઈશ. તો આવા ઘણા બધા મંદિર છે. અમિતાભ બચ્ચનના મંદિરે છે. તમે મુંબઈમાં જાવ તો બચ્ચન ધામ છે. અમિતાભ બચ્ચનના બુટે રાખ્યા છે બોક્સમાં પેક કરીને. તમારે ક્યારેક જવું હોય દર્શન કરવા તો બરાબર. એની 40 લખેલી બાજુમાં જો, જય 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 અમિતાભ સાય. આવું બધું છે. માણસો શું નથી કરતા, વિચાર કરો. જય લલિતાના મંદિર છે. બાકી હોય તો નરેન્દ્ર મોદીના મંદિરો છે ભારતની અંદર. અને આ હિન્દુ ધર્મના માં જ આ જોવા મળે છે. આ મૂર્ખામી કયો કે આપણી દુર્દશા કયો કે બરાબર. રોજ આપણે માણસોને ભગવાન બનાવી. અને એઝ એ ડોક્ટર તરીકે અમે લગભગ મહિનામાં 10 વખત આ વસ્તુ ફેસ કરીએ છીએ. લોકો આવે, બસ સાહેબ તમે જ અમારા માટે ભગવાન છો, તરત ભગવાન બનાવી દે આપણે ડોક્ટરને. બરાબર. એકદમ સિરિયસ કન્ડિશનમાં પેશન્ટ આવ્યું હોય, સાહેબ તમે જ અમારા ભગવાન છો. પછી જેમ જેમ ટ્રીટમેન્ટ ચાલતી જાય અને દર્દીને સારું થતું જાય, ડોક્ટરો બિલ આપવા માંડે એટલે ભગવાનના લેવલ ઉપરથી ડોક્ટર ધીમે ધીમે નીચે આવતો જાય, ધીમે ધીમે ધીમે. પછી ફાઇનલ બિલ જયારે આપવામાં આવે ત્યારે ડોક્ટર બરાબર લૂંટારું બની જાય. આ આપણી માનસિકતા છે. તરત જ ભગવાનમાંથી આપણે તરત લૂંટારું બનાવી દઈએ. પણ મેં મારા 14 વર્ષના કેરિયરમાં એઝ એ મેડિકલ પ્રેક્ટિશનર, એઝ એ ડોક્ટર તરીકે 14 વર્ષની અંદર મેં આવા હજારો હિન્દુ જોયા છે કે જે આવીને ડોક્ટરોને પગે લાગતા હોય, ડોક્ટરોને ભગવાન માને. પણ 14 વર્ષમાં મેં એક પણ એવો મુસ્લિમ નથી જોયો કે જેને આવીને એમ કીધું હોય કે તમે જ મારા અલ્લાહ છો. કે આવીને કોઈ દી પગે લાગ્યો હોય કે ના ના તમે ખરેખર અમારું ઓપરેશન કરીને મટાડી દીધું, સાહેબ તમે જ મારા અલ્લાહ છો. આવું કેવા વાળો મને એક નથી મળ્યો અત્યાર સુધીમાં. એકદમ ક્લિયર છે એ લોકોનું, બરાબર ને, કે અલ્લાહ કોણ છે. આપણું ક્લિયર નથી. અત્યારે અહીંયા 102 જણા છે. હું અત્યારે પ્રશ્ન પૂછું કે ભગવાન કોણ, તો મને આમાં 10 જવાબ મળી શકે અત્યારે. ઠીક છે, તમે ઘણી વખત લેવલ વોલ કર્યું છે એટલે તમને હજી થોડી ક્લેરિટી આવી છે. બરાબર. આપણને બધાને થોડી થોડી ખબર પડવા માંડી છે. પણ તમે આપણા ઘરની બહાર નીકળો, આજુબાજુ પૂછો ભગવાન કોણ છે, બરાબર, લોકોને 1000 જવાબ તમને મળશે. અરે બધા ભગવાન એક જ હોય, એમાં કઈ ફેર ન હોય. બધાનો આ જ જવાબ છે. જેને પૂછો એ બધું એક જ છે. એટલે બધું એક નથી. શાસ્ત્ર વાંચો. યાંતિ દેવવ્રતા દેવાન પિતૃન યાંતિ પિતૃવ્રતા ભૂતાન યાંતિ ભૂદે જ્યા યાંતિ બધ્યા જીનો અપી મામ. કૃષ્ણ કહે છે મારી પાસે આવવું હોય તો મારી જ ભક્તિ કરવી પડશે, અનન્ય. અને મારું એકલાનું જ એવું ધામ છે જ્યાં ગયા પછી અહીંયા 84 ના ફેરામ નહીં આવવું પડે. બાકી ગમે એની ગમે એટલી ભક્તિ કરી લો, ગમે એટલા એક્સટેન્ડ લેવલ ઉપર ભક્તિ કરી લો, બરાબર, ફરીથી 84 ના ફેરામાં આવવું પડશે, આવવું પડશે ને આવવું પડશે. ભગવદ ગીતા એકદમ ક્લિયર છે. 12 મહાજનો આપણને સમજાવે છે, એકદમ ક્લિયર છે. બ્રહ્માજી, શિવજી, નારદજી, બરાબર, બલિ મહારાજ થી લઈને જનક મહારાજ, યમરાજ, આ બધા 12 મહાજનો છે. સેમ વસ્તુ એને આપણને શીખડાવી છે કે ભગવાન કૃષ્ણ છે એની ભક્તિ થાય. છતાં આજે આપણે હિન્દુ લોકોને પૂછી બહાર નીકળીને કે ભગવાન કોણ, તો આપણી પાસે જવાબ નથી. ભગવાન બધા એક જ હોય ભાઈ, એમાં કઈ ભેદભાવ ન કરવાનો. હમણાં અમે કહેવાય બુક ડિસ્ટ્રીબ્યુશનમાં ગયા હતા
એ લોકો વાત કરતા હતા. એટલે એને એમ કે હું કહેવાય પુષ્ટિ માર્ગી હવેલીમાંથી આવીશું. લોકોને એ નથી ખબર કે આ તિલક કોનું કહેવાય ને શું કહેવાય, કાંઈ કોઈ પાસે નોલેજ છે નહીં. તમે હવેલીમાંથી છો એટલે કે હવેલી વાળા કે અમે 2 વખત હવેલીમાં ગયા ને તો હવેલી વાળા કે એમ જ કે કૃષ્ણ ભગવાન છે. એવું થોડું હોય કે ખાલી કૃષ્ણ જ ભગવાન છે. કે ભગવાન બધા એક જ હોય, કે એવા ભાગલા ન પાડવાના હોય. એક મોટી ઉંમરના દાદા મારી સાથે વાત કરતા હતા. મેં તો શું કેવું આમને, આખી જિંદગી વહી ગઈ તો એ ખબર ના પડી ભગવાન કોણ છે. હવેલીમાં સમજાવે છે કૃષ્ણ ભગવાન છે, એ સમજવું નથી. સુકૃતિ હોય તો સમજાય ને, બરાબર. તો આપણને તો રાવણને ભગવાન બનાવી દીધા છે. રાવણના મંદિર છે, રાવણની ચાલીસા છે. તો આ અલગ અલગ પ્રકારની જે શ્રદ્ધા છે, કઈ પ્રકારની છે? અર્જુન પ્રશ્ન પૂછે છે. બહુ પ્રેક્ટિકલ પ્રશ્ન છે ને અર્જુનનો. તમારી આજુબાજુમાં નજર દોડાવો ને આવા લોકો તમને જોવા મળશે ને. કહેવાતા હિન્દુ હોય, દરગાહોમાં ચાદર ચડાવી રહ્યા છે, મસ્જિદમાં જઈને માથા ટેકવી રહ્યા છે, બરાબર, કઈ ને કઈ કરી રહ્યા છે. કોઈ ભૂતોની પૂજા કરે છે, કોઈ ક્યાંક ને ક્યાંક છે ને. તમારી આજુબાજુમાં આવા લોકો છે કે નથી? અર્જુન એટલે પ્રશ્ન પૂછે છે, ભગવાન આ શ્રદ્ધા કેવી કહેવાય? ત્યારે ભગવાન કહે છે, અર્જુન ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહિનામ સા સ્વભાવજા. ગયા જન્મની અંદર જે મુજબના કર્મ કર્યા હશે, મૃત્યુ સમયે જે મુજબની ઈચ્છા હશે, એ મુજબ આ જન્મની અંદર એ વ્યક્તિને એક પ્રકારની શ્રદ્ધા, એક પ્રકારનો માહોલ, એક પ્રકારનો ધર્મ, એક પ્રકારની જાતિ, એક પ્રકારનો સંપ્રદાય, એક પ્રકારના માતા પિતા, લોકો, મિત્ર એને મળશે પૂર્વજન્મના કર્મ પ્રમાણે, બરાબર. તો દેહી નામ સા સ્વભાવ જા, બરાબર, એને પ્રાપ્ત કરેલા જે ગુણો છે, પ્રકૃતિના ગુણો એને જે પ્રાપ્ત કર્યા હશે, સત્વગુણ, રજોગુણ કે તમોગુણ, એની શ્રદ્ધાના 3 પ્રકાર ભગવાન કે હોઈ શકે છે. સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય. 3 પ્રકારની શ્રદ્ધા લોકોમાં હોઈ શકે છે. અને શાસ્ત્રમાં 3 પ્રકારની શ્રદ્ધા વિશેનું વર્ણન પણ કર્યું છે. વેદોમાંય છે અને પુરાણોમાંય છે. તમોગુણી લોકો કોની પૂજા કરે, રજોગુણી લોકો કોની પૂજા કરે, સત્વગુણી લોકો કોની પૂજા કરે, બધી ચર્ચા વેદવ્યાસજીએ કરી છે. એટલા માટે જ ઘણી વખત આપણે ગોટાળે ચડી જઈએ છીએ. શાસ્ત્રની અંદર કાળ ભૈરવની પૂજા વિશેનું પણ વર્ણન છે. શાસ્ત્રમાં ઇન્દ્રદેવની પૂજા વિશેનું વર્ણન પણ છે, બરાબર. શાસ્ત્રમાં માતા દુર્ગાની પૂજા વિશેનું વર્ણન છે, મહાકાલીજી વિશેનું પણ વર્ણન છે, અને શાસ્ત્રની અંદર ભગવાન વિષ્ણુ ની પૂજાનું પણ વર્ણન છે. તો આપણને એમ થાય તો પૂજા કરવાની કોની? તો આપણે નક્કી કરવું કે આપણે કયા ગુણમાં છીએ અને આપણે કયા ગુણમાં આગળ વધવું છે, સત્વગુણમાં, રજોગુણમાં કે તમોગુણમાં. ઓકે, 3 પ્રકારની શ્રદ્ધા હોય છે અને તમે બદલાવી શકો છો. જે મુજબનો તમે સંગ કરશો એ રીતના તમે આમાંથી તમે એડવાન્સ થઈ શકો છો. તો ભગવાન કહે છે કે હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે. સત્વગુણ પ્રમાણે કોઈ, રજોગુણ પ્રમાણે કોઈ, તમોગુણ પ્રમાણે. તો જીવે સ્વયં અર્જિત કરેલા આ ગુણો છે. ભગવાન ઈચ્છતા નથી કે તમારી શ્રદ્ધા સત્વગુણમાં હોય, રજોગુણમાં હોય કે તમોગુણમાં હોય. ભગવાન આ ઈચ્છતા નથી. જો એવું હોત તો ભગવાને અત્યાર સુધીમાં કેટલી વખત આપણને કીધું છે? શું કીધું છે? અવ્યભિચારિણી ભક્તિ, અવિકલ્પેન ભક્તિ, અનન્ય ભક્તિ, બરાબર. આવા 3 શબ્દ ભગવદ્ ગીતાની અંદર ભગવાન આપે છે કે મારી ભક્તિ કરો. અવ્યભિચારિણી ભક્તિ એટલે કેવી કહેવાય? બોલો, અવ્યભિચારિણી ભક્તિ એટલે કેવી? અન્ય કોઈની નહીં, અવ્યભિચારિણી. અવિકલ્પેન, જેમાં કોઈ વિકલ્પ ના હોય. અનન્ય, અન્ય કોઈની નહીં એટલે અનન્ય. તો ભગવાન અત્યાર સુધીમાં આવું કેટલી વખત આપણને કહ્યું છે ને? 16 અધ્યાય સુધીમાં કેટલી વખત ભગવાને વાત કરી? મન મના ભવ મદ ભક્તો, તારું મન મને આપી દે. મૈયા વેશ્ય મનો એમામ, તારું મન મને આપી દે. મૈયા બુદ્ધિ નિવેશય, તારી બુદ્ધિ મારામાં તું ઇન્વેસ્ટ કર. હું જ ભગવાન છું, મત પરતરમ ન અન્ય, મારા ઉપર કોઈ તત્વ નથી. કેટલી વખત આ ચર્ચા થઈ છે? કેટલી વખત? સેંકડો વખત ભગવાને આ ચર્ચા કરી, મારી ભક્તિ કરો, હું જ ભગવાન છું, બરાબર. હું જ મમ લોક મહેશ્વરમ, અનંત કોટી બ્રહ્માંડ નો એકમાત્ર સ્વામી છું. મમ ભૂત મહેશ્વરમ, બધા જીવોનો હું જ પિતા ઈશ્વર છું. અહમ બીજ પ્રદ પિતા, હું જ બધા જીવોનો પિતા છું. કેટલી વખત કીધું છે? સેંકડો વખત, બરાબર. છતાં પણ લોકો ભગવાનની પૂજા અર્ચના નથી કરતા હોતા, બરાબર. એટલે ભગવાન કહે છે કે ભાઈ, તો જીવની જેવી ઈચ્છા, જીવે સ્વયં અર્જિત કરેલા ગુણો હશે, એના જેવા કર્મ હોય એ મુજબના એ ગુણો, બરાબર, એ પોતાને પ્રાપ્ત થાય અને એના મુજબ એની કોઈક શ્રદ્ધા
હોય છે, સત્વગુણમાં, રજોગુણમાં અને તમોગુણમાં. તો હવે જે કઈ અધ્યાયમાં આવશે એ બધું 3 ગુણમાં આવશે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર. આની પેલા મેં તમને વાત કરી હતી કે અત્યારે લોકો બહુ સેન્સિટિવ થઈ ગયા છે. કોઈ સલાહ તો આપવાનું છે નહીં તમને ને મને. તમારી મારી ક્યાંક શ્રદ્ધા હશે, તમને કોઈ ઘરે આવીને કહેવા નહીં આવે કે ભાઈ આ ખોટું કહેવાય, આ પૂજા અર્ચના ના કરાય. અને એમાં આ મુદ્દો બહુ અઘરો છે. બરાબર. ઘરના મંદિરની અંદર કોને ભગવાન તરીકે બિરાજવા, એમાં તો બને ત્યાં સુધી આપણે કોઈના ઘરે જઈને કહેતા જ નથી. અને કહીએ તો આપણને સામે વાળો તો બરાબર તરત ઉકળી આલે. બરાબર ને, કે તમે કઈ રીતના બરાબર અમારા ઇષ્ટની અપમાન કરી શકો છો. એટલે આ બાબતે તમને ને મને કોઈ સલાહ નહીં આપવા આવે. તમે આખી જિંદગી, તમારી આખી પેઢીઓની પેઢી નીકળી જશે અને તમે અલગ પ્રકારની ભક્તિ કરશો જે શાસ્ત્રથી વિરુદ્ધ છે. તમને કોઈ સલાહ આપવા નહીં આવે. એક તો 99% લોકોને ખબર નથી કે કોની પૂજા કરવાની છે. બરાબર. 1% લોકોને જેને ખબર છે એ તમારી ઘરે આવીને કહેશે. બરાબર. એ શક્યતા બહુ ઓછી છે, કારણ કે મુદ્દો બહુ સેન્સિટિવ છે, તમને તરત લાગી આવશે. એટલે શ્રદ્ધા વાળો મુદ્દો રહ્યો એ આપણે જાતે જ આપણે ભગવદ્ ગીતા વાંચીને સાંભળીને ફેરફાર કરવો પડશે. કોઈ કહેશે નહીં. બીજા બધામાં હજી થોડું ઘણું કોઈક સલાહ સૂચના આપશે. શ્રદ્ધા વાળા મુદ્દામાં લગભગ કોઈ સલાહ સૂચના નહીં આપે. બરાબર. સિવાય તમે લેક્ચરમાં આવો ને સાંભળો તો વસ્તુ જુદી છે, બાકી કોઈ તમને સલાહ સૂચના નહીં આપે. તો આપણે આપણી જાતને ફીડબેક આપવો પડશે કે મારે શું કરવાનું છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એમાંથી શ્રદ્ધા. બરાબર. તો કેવી શ્રદ્ધા હોવી જોઈએ? ભગવાન કે 3 પ્રકારની શ્રદ્ધા હોય. અર્જુન, સત્વગુણી શ્રદ્ધા કેવી હોય? યજંતે સાત્વિકા દેવાન. સત્વગુણી લોકો દેવોને પૂજે છે. સત્વગુણી લોકો દેવી દેવતાઓની પૂજા અર્ચના કરે છે. અચ્છા, તો હવે કોઈ વ્યક્તિ સત્વગુણી હોય, દેવી દેવતાઓની સરસ પૂજા અર્ચના કરતો હોય, તો એનું મૃત્યુ થાય તો ક્યાં ગતિ થાય? ભગવત ધામ મળશે? 84 ના ફેરામાંથી બહાર નીકળી જશે કે નહીં નીકળી જાય? બોલો દેવી બોલો. દેવતાઓના લોકમાં થશે. ક્લિયર. યાંતિ દેવવ્રતા દેવાન. દેવાંગ. બહુ ક્લિયર છે ને ભગવદ્ ગીતા. સમજાય એવા શ્લોક છે. 9મા અધ્યાયનો શ્લોક છે. હમણાં એ શ્લોક હું તમને બતાવીશ. તો સત્વગુણી લોકો દેવી દેવતાઓની પૂજા કરશે. જો ભગવાન એમ નથી કીધું મારી પૂજા કરશે. મારી પૂજાનું ભગવાને બરાબર પોતાની પૂજાનું આગળ કેટલી વાર કીધું છે. આ તો અર્જુને પૂછ્યું, ભગવાન આવી શાસ્ત્ર વિરુદ્ધની અમુક અમુક શ્રદ્ધા છે, એના વિશે કઈક પ્રકાશ તો પાડો. ભગવાન કે હા છે, સત્વગુણી પૂજા કરતા હોય, કોઈ રજોગુણી હોય, તમોગુણી. રજોગુણી લોકો અસુરોની પૂજા કરશે. તમને એમ થાય કે અત્યારે અસુરોની કોણ પૂજા કરે? અસુરોની પૂજા એટલે શું? ગઈકાલે આપણે દૈવી આસુરી ગુણ જે આપણે ભણ્યા, દૈવી આસુરી પ્રકૃતિ. અસુર એટલે શું? કે જે આધ્યાત્મિક રીતના શૂન્ય હોય, જે ભગવાન કૃષ્ણનો ભક્ત નથી, આધ્યાત્મિક રીતે જે જીરો છે, એને અસુર કહેવાય. અસુર એટલે એવું નહીં કે એને માથે 2 મોટા શિંગડા હોય, દાંત બહાર નીકળી ગયા હોય, આંખો લાલ થઈ ગઈ હોય, એને અસુર કહેવાય નહીં. અસુર એટલે એ છે કે જે શાસ્ત્ર પ્રમાણે જેની પૂજા નથી, આધ્યાત્મિક રીતના જે શૂન્ય છે, આવા લોકોને ઘણા બધા પૂજતા હોય છે. તો આ રજોગુણી પૂજા છે. બરાબર ને? ઘણા બધા પોતાના ગુરુને જ પૂજતા હોય છે. તમે જોયું છે? બરાબર. એવા સમાજમાં એવા અમુક મત અને પંથ છે જે લોકોના ગુરુ એમ કે છે કે ભાઈ મારી પૂજા કરો, મારો ફોટો લઈ જાઓ. બરાબર. તમે કૃષ્ણની નહીં, રામની નહીં, શિવજીની નહીં, દેવી દેવતાની, બધાના ફોટા બહાર કાઢી નાખો, બસ અમારો એક ફોટો રાખો. મેં ઘણા જોયા છે આવા. બરાબર. ગુરુનો ખાલી એક ફોટો રાખે. બરાબર. ગુરુ આ રીતના આમ બેઠા હોય, આમાંથી આમ પ્રકાશ બીન નીકળતું હોય ને અહીંયા બ્રહ્મ જ્યોતિ દોયરું હોય. ગુરુ પોતે મૃત્યુથી બચી શકે નહીં. પોતે જોયા છે આજ સુધી? બરાબર. તો ગુરુ પોતે સેફ નથી. ગુરુ પોતે માયાથી પરે થઈ શકે નહીં જ્યાં સુધી કૃષ્ણના ભક્ત ના થાય. ભગવાન આગળ કીધું ને, દેવી સામ ગુણમય મમ માયા દૂર થાય. જો વ્યક્તિ પોતે માયામાંથી પરે નહીં થાય, તમને માયામાંથી કેવી રીતના બહાર કાઢશે? એવા લોકોની પૂજા કરવાથી. બરાબર. એટલે આવા લોકોની જે પૂજા છે, રજોગુણી પૂજા છે. ઘણા બધા લોકો અત્યારે હોલીવુડ બોલીવુડ સ્ટાર, બરાબર, જો પૂજા કરવી એટલે શું? પેલા એ તમે સમજી લો કે એ પૂજા કરવી કે શ્રદ્ધા એટલે શું છે? કે મંદિરની અંદર એક ફોટો મૂકી દેવો અને 2 મિનિટ અગરબત્તી દીવો કરી લેવો, આને શ્રદ્ધા કહેવાય કે આને પૂજા કહેવાય? નહીં. એકચ્યુઅલી પૂજા અને શ્રદ્ધાની વ્યાખ્યા એ એક્સટેન્ડેડ છે કે જેના વિશે તમે આખો દિવસ ચિંતન કરો છો ને, ખરા અર્થમાં તમે એની પૂજા કરો છો. સવારે 2 મિનિટ મંદિરમાં જઈને દીવાબત્તી કરી લીધા, પણ આખો દિવસ તમને હોલીવુડના સ્ટાર, ક્રિકેટર, બોલીવુડ, બરાબર, હીરો હિરોઈન, એના વિશે તમે જે સતત ચિંતન કરો છો ને, મતલબ તમારી શ્રદ્ધા ત્યાં સ્થિર છે. આ એની તમે પૂજા કરી રહ્યા છો, એનું ચિંતન કરીને. શ્રદ્ધા એટલે એવું નહીં ખાલી સવારમાં દીવાબત્તી કરી લેવા કે થોડુંક અગરબત્તી કે થોડા ફૂલ મૂકી દેવા. બરાબર.
શ્રદ્ધા અને પૂજા એટલે આખો દિવસ તમે જેને યાદ કરો છો, તમારા વિચારો, તમારું મન, કારણ કે ભગવાનને તમારું શું જોઈ છે? ભગવાને ભગવદ ગીતામાં કેટલી વખત તમને કીધું છે, આપણને કીધું શું જોઈએ છે? મન. મન મના ભવ મદ ભક્તો, તારું મન મને આપી દે. મૈયા વેશ્ય મનો એમાં તારું મન મને આપી દે, એટલી વખત કીધું છે. તો મન તમે જેને આપો છો, મતલબ તમે તમારી શ્રદ્ધા ત્યાં સ્થિર છે. તો અત્યારે આપણે આખો દિવસ બોલીવુડ, હોલીવુડ આવાની આપણે બરાબર ને આખો દિવસ એનું ચિંતન, મોબાઈલની અંદર સતત એ જ વસ્તુ સ્ક્રોલ, ટીવીમાં સતત એ વસ્તુ, ટીવી, ન્યૂઝપેપર, મેગેઝિન. તો આપણી શ્રદ્ધા એકચ્યુઅલી ત્યાં સ્થિર છે. સવારે જે આપણે 1 મિનિટ દીવો કર્યો ત્યાં આપણી શ્રદ્ધા સ્થિર નથી. સમજ્યા? તો હવે આવા લોકોની પૂજા અર્ચના, આવા લોકોમાં ચિંતન કરશું તો ગતિ શું થશે? આપણે જોયું છે કે આ કહેવાય બોલીવુડ વાળા બીમાર પડે તો લોકો માનતા કરતા હોય, બાધા રાખતા હોય, યજ્ઞ કરતા હોય. તો આવા લોકોની જયારે પૂજા અર્ચના થાય તો એ રજોગુણી છે, કારણ કે આવા લોકો આખા સમાજને મિસગાઈડ કરે છે. બરાબર. અને તમોગુણી પૂજા એટલે કોને કહેવાય? તમોગુણી એટલે ભૂત પ્રેતને પૂજવા. અમાસની રાતે, દિવાળીની આસપાસ જે કાળી ચૌદશની રાત્રિ હોય ને ત્યારે, અને બીજું અમાસની રાત્રે તમે જાઓ સ્મશાનની અંદર, કેટલા એવા લોકો છે અઘોરી, તાંત્રિક લોકો, કે જે ઘોર તમોગુણી તંત્ર મંત્ર વિદ્યા કરતા હોય છે. ખોપરી રાખે, જીવતા પક્ષી ખાય, એનું ગરમ ગરમ લોહી પીવે. ઘણું બધું હોય છે આવું. બરાબર. જે આપણી જાણથી પરે છે આવી વિદ્યાઓ. આ ઘોર તમોગુણી વિદ્યા છે. અને આવા કેટલાય બધા એક્ઝામ્પલ સમાજની અંદર જોવા મળે છે, જયારે લોકો આની અંદર ફસાઈ જાય છે. હું વારંવાર એક એક્ઝામ્પલ આવતો, એક્સટેન્સિવ એક્ઝામ્પલ અમારે આ જસદણ વિસ્તારમાં એક બન્યું હતું. તો મને જયારે તમોગણી આ શ્રદ્ધા યાદ આવે તો મને એ ઉદાહરણ હંમેશા યાદ આવે. તમે લોકો ગૂગલ કરીને જોજો. અમારા જસદણની બાજુમાં 25 કિલોમીટર દૂર એક વિછિયા કરીને તાલુકો છે. વિછિયાની અંદર એક ગામડા કહેવાય ખેતરમાં એક પરિવાર ઝૂંપડું બાંધીને રહેતો હતો. કઈક આર્થિક પ્રોબ્લેમ હશે અને કોઈક એવા તાંત્રિક અઘોરી બાબાના ઝાસામાં આવી ગયા એ લોકો, અને કઈક પૂજા અર્ચનામાં પડી ગયા. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ સુધી એના કહેવાય સાણસામાં ફસાઈ ગયા. અને ખબર નહીં એવું બ્રેન વોશ કર્યું, એવી પૂજા અર્ચના કરાવી. છેલ્લે એ જે બાબા હતા એને એમ કીધું કે તમારે 2 કમળ પૂજા કરવી પડશે, ત્યારે ભગવાન તમારા ઉપર ખૂબ પ્રસન્ન થશે. બરાબર. કમળ પૂજા એટલે શું? કે તમારા જે ઝૂંપડી અંદર મોટો યજ્ઞ તમે કરો. બરાબર. આજુબાજુ બધા દેવી દેવતાઓના ફોટા રાખ્યા હતા, શિવજી થી લઈને ભૈરવ થી લઈને મેરડી માતા, બધા ફોટા રાખ્યા હતા. અને હવે શું કરવાનું? તો કે એક એવો ફારસો તૈયાર કરો. બરાબર. કે નીચે લાકડાની મોટી પ્લેટ હોય, ત્યાં તમે આમ માથું બે રાખી શકો, અને ઉપર મોટી લોખંડની બ્લેડ હોય, એને બાંધો. અને એ તમારું, અને એ બ્લેડ નું દોરડું હાથમાં રાખો. તમે બંને પતિ પત્ની માથું રાખો, અને એક વ્યક્તિ એ દોરડું ખેંચી લે તો બ્લેડ ધડામ કરીને તમારા ગળા ઉપર પડે, જેથી તમારું ડોક તમારી ધડથી જુદું થઈ જાય, અને તમારું જે મુંડી, માથું ક્યાં પડે? યજ્ઞમાં પડવી જોઈએ. આને કહેવાય કમળ પૂજા. ગૂગલમાં ટાઈપ કરો, ઘણા બધા લોકોએ આવું કર્યું છે પાસ્ટની અંદર. બરાબર. ઘોર તમોગુણી પૂજા છે. ક્યાં લખ્યું શાસ્ત્રની અંદર? આવી પૂજા કરતા તમને ખબર છે ને? ઘોર તમોગુણી પૂજા છે. તો આવી જે પૂજા છે, ભૂત પ્રેતની પૂજા છે, બધા અઘોરી પૂજા છે. તો હવે તમને તો ખ્યાલ આવી ગયો કે આવી પૂજા કરે તો શું ગતિ થાય. બરાબર. નાનું એવી દીકરી, નાનો એવો દીકરો જયારે પહેલી વખત એને જોયું હશે, કારણ કે બીજું તો કોઈ હતું નહીં, દીકરો દીકરી 2 હતા, અને ખેતરની ઝૂંપડી બંધ હતી, દરવાજો ખોલીને દ્રશ્ય જોયું હશે, તો વિચાર કરો કે એની માનસિક પરિસ્થિતિ શું હશે બાળકોની, આ 2ના ડેડ બોડી જોઈને. કાંઈ વિચાર કરતા નથી ને લોકો, ઘોર તમોગુણની અંદર જયારે ડૂબી જાય ત્યારે. તો આવી પૂજા છે, સતોગુણી, રજોગુણી અને તમોગુણી. પણ હવે હું એમ કહું કે જયારે આ ત્રણેય પ્રકાર ભણશું 17મા અધ્યાયમાં અને 18મા અધ્યાયમાં, પણ આપણે ત્રણેયમાં પડવાનું નથી. કારણ કે આપણને ખબર પડી ગઈ છે સત્વગુણ છે સોનાની સાંકળ, રજોગુણ છે ચાંદીની સાંકળ, તમોગુણ છે લોખંડની સાંકળ છે. તો ભગવાને બીજા અધ્યાયમાં જ એક શ્લોક આપી દીધો હતો. આ અધ્યાય નો પાયો ભગવાને બીજા અધ્યાયમાં મૂક્યો છે. ત્રૈગુણ્યા વિષયા વેદા ને ત્રૈગુણ્યો ભવા અર્જુન. હે અર્જુન, પ્રકૃતિના 3 ગુણો વિશેનું વર્ણન વેદોમાં થયેલું છે, પણ અર્જુન 3 ગુણોથી ઉપર ઉઠો. ભગવાને અર્જુનને ત્યાં જ કહી દીધું કે 3 ગુણમાં નહીં, 3 ગુણમાં શ્રદ્ધા નહીં, 3 ગુણમાં અન્ન નહીં, 3 ગુણમાં યજ્ઞ નહીં, 3 ગુણમાં તપ નહીં, 3 ગુણમાં ધ્યાન, દાન નહીં, બુદ્ધિ નહીં, કર્તા નહીં, કર્મ નહીં. કોઈ પણ વસ્તુ 3 ગુણમાં નહીં. ભગવાને ના પાડી છે. ભગવાને એમ કીધું છે કે આનાથી ઉપર ઉઠો, ગુણાતીત અવસ્થા, શુદ્ધ સત્વ. તો હવે વેદોની અંદર જે મુખ્ય જે 3 ભાગ છે, કર્મકાંડ, જ્ઞાન કાંડ અને ઉપાસના કાંડ, એમાં જે ઉપાસના કાંડ છે એમાં શુદ્ધ સત્વ
બરાબર શુદ્ધ સત્વગુણી લોકો હોય એની પૂજા વિષ્ણુ તત્વ વિશે લખેલું છે. એટલે જો પેલાના જે ભૂદેવ હતા, બ્રાહ્મણ એને કહેવાય કે જે સત્વગુણની અંદર બિરાજમાન હોય એને બ્રાહ્મણ કહેવાય. બ્રહ્મ જાનાતિ બ્રાહ્મણ. એટલે ઓરિજિનલી તમે બ્રાહ્મણના ઈષ્ટ ભગવાન વિષ્ણુ છે. બ્રાહ્મણના ઈષ્ટદેવ કોણ છે? ભગવાન વિષ્ણુ. કારણ કે બ્રાહ્મણ સત્વગુણમાં સ્થિત હોય. બરાબર. આજકાલ ઊંધું થઈ ગયું. બ્રાહ્મણના ઈષ્ટદેવ શિવજી બની ગયા. બરાબર. કારણ કે કળિયુગ આવે એટલે એનો પ્રભાવ દેખાય છે. જો ને આપણે ભૂદેવને મળીએ તો શું કે મહાદેવ મહાદેવ આપણને એમ કે. હવે ખરા અર્થમાં બ્રાહ્મણના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ છે એકોર્ડિંગ ટુ વેદ, એકોર્ડિંગ ટુ શાસ્ત્ર. કારણ કે સત્વગુણમાં છે. સત્વગુણની પૂજા, સત્વગુણી લોકો પૂજા ભગવાન વિષ્ણુની કરે, રામની કરે, કૃષ્ણની કરે. અને જે રજોગુણમાં હોય, જે ક્ષત્રિય લોકો હોય, એ શિવજીની ઉપાસના કરે, માતા ભવાનીની ઉપાસના કરે. એટલે જો ને આ જે મોટા મોટા સૂરવીરો થઈ ગયા, જય ભવાની, જય શિવાજી નથી કહેતા ને? કે છે ને, આપણે જોઈએ છે. શું કામ? કારણ કે એ રજોગુણમાં છે. તો એની પૂજા રજોગુણી દેવી દેવતાઓમાં થાય. સમજ્યા? બરાબર. પેલા આ જ રીતના હતું ને. મોટા મોટા સૂરવીરો ક્ષત્રિયો જો તો એના મોટા મોટા મહેલોમાં શિવજી એકલિંગજીની પૂજા નહોતા કરતા. રાણા બરાબર મહારાણા પ્રતાપજી એકલિંગજીની પૂજા, બરાબર, ને રાજસ્થાનના બધા રાજાઓ. કારણ કે ક્ષત્રિય છે એટલા માટે. બ્રાહ્મણ વિષ્ણુ તત્વની પૂજા કરે. ઓકે. તો આપણે તો શુદ્ધ સત્વ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીએ છીએ. સૌથી ઉપર ભગવાન શ્રી કૃષ્ણ શ્યામ સુંદર વ્રજેન્દ્ર નંદનની પૂજા છે. કારણ કે બધા જ અવતારના જેટલા પણ અવતારો થયા એના મૂળ અવતારી કોણ છે? કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કેટલું આપણને પ્રભુપાદે આપ્યું છે તમે વિચાર કરી શકો છો? મોટા મોટા વિદ્વાનો આના વિશે વિચાર નથી કરી શકતા, સમજી નથી શકતા. જે પ્રભુપાદે આપણને આપ્યું છે અને જે આપણે થોડું ઘણું જો આમાંથી સમજી આપણે ઉધાર થઈ જાય. બરાબર. ખોટા બહુ આપણે તર્ક વિતર્કમાં ના પડીએ. પ્રભુપાદે જે આપણને સમજાવ્યું છે ને એમાં થોડું ઘણું જે આપણે સમજી જાય તો આપણે ઉધાર થઈ જાય. એટલું હાઈ લેવલનું પ્રભુપાદે આપ્યું છે. મોટા મોટા વિદ્વાનો આ વસ્તુ સમજી નથી શકતા કે શ્રદ્ધા ક્યાં સ્થિર હોવી જોઈએ. બરાબર. 9.25મો શ્લોક જો હું તમને કહેતો તો આ શ્લોક છે. જ્ઞાનતિ દેવવ્રતા દેવાન. દેવી દેવતાઓની પૂજા કરશો તો ક્યાં જશો તમે? ઉપરના લોકમાં અથવા જે તે ગ્રહની અંદર જ્યાં એ દેવી દેવતા રહે છે. બરાબર. પિતૃન્યાંતિ પિતૃવ્રતા. તમે પિતૃઓની પૂજા કરશો તો એ બરાબર જે પિતૃઓ જે છે એ જ્યાં રહે છે એવા ગ્રહની અંદર જશો. ભૂતાની યાંતિ ભૂતે જ્યાં. એવા ભૂતિયા ગ્રહો પણ છે, એવા પ્રેતના ગ્રહો પણ છે, ત્યાં જશો. અને ભગવાન બહુ જ ક્લિયરલી બહુ પ્રેક્ટિકલી યાંતિ મધ્યાજીનો અપી મામ. મારી પૂજા કરશો તો મારી પાસે આવશો. આપણા પિતાજી હોય ભૌતિક જગતમાં, એની પ્રોપર્ટીમાં આપણું એઝ એ નોમિની તરીકે નામ જોતું હોય તો આપણા પપ્પાને જ પપ્પા કેવું પડે. બાજુવાળાને પપ્પા કેવા જવાય નહીં. બરાબર ને? આપણા પપ્પાની પ્રોપર્ટી હોય 5 વીઘા, 10 વીઘા, 20 વીઘા, 100 વીઘા જમીન હોય અને જો વારસામાં આપણે જોતી હોય તો આપણા પપ્પાને આપણે પપ્પા કેવા જ પડે. જે વાસ્તવિકતા છે. બાજુવાળાને પપ્પા થોડું કહેવા જવાની વાત છે. બરાબર. થોડું કડવું છે મારા શબ્દ, પણ બહુ ક્લિયર છે. શાસ્ત્ર એકદમ ક્લિયર છે. શાસ્ત્રમાં બિલકુલ ડાયવર્ઝન નથી. આપણે થોડા ડાયવર્ટ થયા છીએ. ઓકે. તો આ પહેલો મુદ્દો થઈ ગયો શ્રદ્ધા. હવે બીજો મુદ્દો છે શું ખાવું જોઈએ. બરાબર. શું ખાવું જોઈએ? ભગવાન ડાયટ પ્લાન આપે છે. મોટી મોટી હોસ્પિટલોમાં તમે જશો, સાલ હોસ્પિટલમાં, સેલ્બીમાં, વોકાર્ડની અંદર, સ્ટર્લિંગમાં આખો એક વિભાગ હોય, ડાયટિશિયન વિભાગ. બરાબર. ત્યાં જઈને જાઓ એટલે તમને લખીને આપે કે આટલું આટલું આ જમવાનું. લાવો 1000 રૂપિયા, 1500 રૂપિયા કન્સલ્ટિંગ હોય છે. અહીંયા કૃષ્ણ 5000 વર્ષ પહેલા આપણને કહીને ગયા છે કે આ ખાવું જોઈએ ના ખાવું જોઈએ. આપણું શાસ્ત્રની અંદર બધું જ લખેલું છે. બરાબર. તો ભગવાન કહે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ 3 પ્રકારના અન્ન છે. સત્વગુણી મનુષ્યોને કેવું અન્ન પ્રિય હોય તો કે જે આયુષ્ય વધારનાર હોય એવું. ઘી છે, દૂધ છે, ગાયનું દૂધ છે, ગાયનું ઘી છે. જીવનને શુદ્ધ કરનાર હોય, બળ સ્વાસ્થ્ય આપનારું હોય, સુખ અને તૃપ્તિ આપનારું હોય આવું અન્ન રસયુક્ત હોય. રસ એટલે ટેસ્ટ યુક્ત હોય. સ્નિગ્ધ હોય એટલે કે માખણ છે, ઘી છે, મલાઈ છે, આ એની વાત થાય છે. અને પોષણ કરનારું હોય ને હૃદયને ભાવે એવું. હવે આ શ્લોકનો ઘણા બધા ઊંધો અર્થ કરતા હોય કે રસયુક્ત એટલે માંસ રસ હોવો જોઈએ. બરાબર. સ્નિગ્ધ એટલે ચરબી હોવી જોઈએ. બરાબર. તો નોનસેન્સ છે. કારણ કે ભગવાને આગળ જ કીધું છે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. બરાબર. બહુ ક્લિયર ઇન્ડિકેશન છે પ્યોર વેજીટેરિયનનું. વારંવાર ભગવાને કીધું છે કે દરેક જીવો પ્રત્યે દયા રાખવી જોઈએ કારણ કે બધા જ મારા બાળકો છે.
બરાબર, તમારો દીકરો હોય, બરાબર, હું તમારી ઘરે આવીને તમારા દીકરાને 2 લાફા મારું તો તમે મારા ઉપર કોર્ટ કેસ કરી દો, બરાબર, અથવા પેલા ધોઈ નાખો, કે ખોટી વાત છે. તો ભગવાનના જ બધા બાળકો છે. જે લોકો માછલા કાપે છે કે કુકડા કાપે છે, તો ઘરે આવીને તમે કુકડા કાપો છો તો ભગવાનને પસંદ છે. અહમ બીજ પ્રદા પિતા, ભગવાન એનાય પિતા છે ને તમારા પિતા છે, ખાલી તમારા બેયનું કોસ્ટ્યુમ જ જુદું જુદું છે. તમે આ વખતે મનુષ્યનું કોસ્ટ્યુમ પહેર્યું છે, એને માછલીનું કોસ્ટ્યુમ પહેરેલું છે. બાકી ભગવાનની સામે બે સેમ લેવલ ઉપર છે, આત્માના લેવલ ઉપર છે, બે ભગવાનના બાળક છે. તો એક બાળકને તમે જયારે કાપી નાખો છો તો ભગવાન પ્રસન્ન થશે, ભગવાનને ગમશે. તો ભગવાન ક્યારે એવું કે તમે માંસરસ ખાવ, તમે ચરબી ખાવ? બરાબર, ભગવાને આગળ એવું કીધું છે ખાલી મનુષ્ય જ મારા દીકરા છે? ભગવાને તો એમ કીધું છે અહમ બીજ પ્રદપિતા, હું તો બધાનો બીજ પ્રદપિતા છું. જીવભૂત સનાતન મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, આપણે 15મા અધ્યાયમાં શ્લોક ભણી ગયા. જીવભૂત 84 લાખ ભગવાનના બાળકો છે. તો ભગવાનને કેવી રીતના ગમે? તમને મને ભૌતિક જગતમાં આપણે છીએ ના ગમે, ભગવાનને કેવી રીતના ગમે? એક બાળકને આપણે મારી નાખ્યું, બરાબર. તો અહીંયા કોઈ નોનવેજ નું ઇન્ડિકેશન નથી, પ્યોર વેજીટેરિયન. આગળ એક શ્લોક પણ આવી ગયો લગભગ 5મા અધ્યાયમાં, અન્નાદ ભવતી ભૂતાની, બરાબર, કે દરેક જીવો છે અન્ન ખાઈને જીવે છે. ત્યાં પણ ભગવાને પ્યોર વેજીટેરિયન બનવાની આપણને સલાહ આપી છે. તો રસયુક્ત હોય, સ્નિગ્ધ હોય, પોષણ કરનારું હોય ને હૃદયને ભાવે, ખાધા પછી ગિલ્ટી ના થાય, બહુ જ મહત્વની વસ્તુ છે. આયુષ્ય વધારનાર, એટલે એવું નહીં કે આપણે 200-500 વર્ષ જેવું છે, નહીં, એટલી સારી રીતના ભક્તિ કરી શકીએ. એટલા માટે જો બ્રહ્મચારી લોકો, તમે લોકો ક્યારે બ્રહ્મચારી સાથે રહેવાનું થયું હોય, સંન્યાસી મહારાજ, એ લોકો બહુ સ્ટ્રિક્ટ હોય જમવામાં, એ કઈ જેવું તેવું ના ખાય, બરાબર, બહુ ક્લિયરલી. કારણ કે શરીર ભગવાનને આપેલું છે, બરાબર, એમાં કોઈ પણ કચરો નાખી શકાય નહીં, કારણ કે શરીરને ભગવાનની સેવામાં લગાડવાનું છે. જેમ આપણે ભગવાન માટે ભોગ બનાવીએ છીએ, જે લોકો અહીંયા વૈષ્ણવ છે એને ખ્યાલ છે કે ભગવાન માટે ભોગ બનાવીએ કેટલી કાળજીપૂર્વક આપણે ધ્યાન રાખીએ છીએ કે એમાં કોઈ વસ્તુ વાળ ના પડે, કોઈ કચરો ના થવો જોઈએ, માથું બાંધીને સ્નાન કરીને આપણે ભોગ બનાવીએ. તો એમ આખે આખું આ શરીર ભગવાનને ભોગ તરીકે અર્પણ કરવાનું છે આપણે. તો આમાં કોઈ કચરો કેવી રીતના નાખી શકે? એટલે બહુ ક્લિયર હોય શું ખાવું જોઈએ, શું ના ખાવું જોઈએ, કોના હાથનું ખાવું જોઈએ. અને બહુ મહત્વ છે. તમે લોકો જયારે માળા કરો, 16 માળા કરો, અને અમુક સમય થાય, 6-8 મહિના, વર્ષ કન્ટિન્યુ તમારી સરસ સાધના થાય ને, પછી એકચ્યુઅલી તમને આ વસ્તુ રિયલાઇઝેશન થશે. અત્યારે હું તમને જે કહું છું અત્યારે કહું છું, કદાચ તમને અત્યારે ના સમજાય, કારણ કે જે આપણી સાધના ના હોય એટલે. પણ અન્નનો પ્રભાવ સાધના ઉપર કેટલો પડે છે પછી તમને ખબર પડી જશે કે બારનું જમ્યા પછી બીજા દિવસની તમારી સવારની મોર્નિંગની સાધના કેવી થાય છે, અભક્તનું હાથનું જમેલા પછી તમારી સાધના કેવી થાય છે, તમને ખ્યાલ આવી જશે. એકાદશીના ઉપવાસ કર્યા પછી બીજા દિવસે, દ્વાદશીના દિવસે જયારે પારણા થાય ને એ દિવસે તમારી સાધના કેવી થાય છે. લાગે કે નહીં ફરક? લાગે ને? તરત બીજા દિવસે એની અસર આપણા સાધના ઉપર થાય, કોના હાથનું, ક્યાં જમ્યા છીએ. એટલે ભગવાન કે છે કેવું અન્ન લેવું જોઈએ. તો આ તો સત્વગુણી થયું. ભગવાન તો એમ કે છે કે સત્વગુણમાં પણ નહીં. તો આની અંદર શું ફેરફાર કરીએ આપણે તો આ સત્વગુણથી પણ ઉપર કન્વર્ટ થઈ જાય? શું ફેરફાર કરવો જોઈએ? બોલો બોલો. તુલસી પત્ર મૂકીને ભગવાનને ભોગ ધરાવવો જોઈએ. વેરી ગુડ. આ જ વસ્તુ છે. નીચે જે મેનુ છે સેમ મેનુ, એક એક તુલસી પત્ર એક એક આઈટમ ની અંદર મૂકી દો, ભગવાનને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક ભોગ લગાડી દો, બરાબર. કોઈ મંત્ર શરૂઆતમાં ના આવડે તો કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હરે કૃષ્ણ મહામંત્ર આવડે છે ને, બરાબર, માત્ર હરે કૃષ્ણ મહામંત્ર ભગવાનને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક ગુજરાતી ભાષામાં, ભગવાન દરેક ભાષાના જાણકાર છે, એટલે ચિંતા નહીં કરતા કે ભગવાનને સંસ્કૃતમાં જ શ્લોક અર્પણ કરવો પડે. ભગવાન દરેક ભાષાના જાણકાર છે, અને ભગવાન ભાવગ્રાહી જનાર્દન, ભગવાન તમારો ભાવ જોવે છે. ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક ભગવાનને ભોગ લગાડો, ભગવાન જમી લો, બરાબર, અને 10 મિનિટ 12 મિનિટ બરાબર ભગવાનને, એક કે 15 વર્ષના બાળકને જમતા જેટલો સમય લાગે એટલી વખત ભગવાનની સામે આ પ્લેટ મૂકવી જોઈએ. ભાવપૂર્વક ભગવાનને જમાડો. જરૂરથી જરૂરથી તમારા બાળકોમાં, તમારા ઘરમાં જે લોકો ઇવન ભક્તિ નથી કરતા ને એને પર આ છે ને મારા માતાજીઓના હાથમાં છે એકચ્યુઅલી આ, બરાબર. તમે બધા રસોઈ ઘરે બનાવતા હોય, તમારા હાથની વસ્તુ છે આ, કે ભોગ બનાવો. અમુક વસ્તુમાં ડુંગળી લસણ ના નાખવું તમારા હાથમાં છે. ખરેખર કાંઈ ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો. એ આપણે બહુ ખાતા હોય ત્યારે એવું લાગે, બંધ કરી દો કાંઈ ટેસ્ટમાં કોઈ ફરક નથી પડતો, બરાબર.
અને ધીમે ધીમે બધાને તમે સરસ મજાનું ડુંગળી લસણ વગરનું ટેસ્ટી બનાવી અને તમે ખવડાવો, ભોગ લગાડો, જીવનમાં 100% પરિવર્તન આવશે. કારણ કે આ જે અન્ન છે ને એના 3 વિભાગમાં વહેંચાઈ જાય છે જ્યારે શરીરમાં જાય છે ત્યારે. મોટા ભાગ તો એનો મળ બની જાય અને એક એનો જે મધ્યમ ઘટક છે માંસમાં, એટલે કે લોહી બને, હાડકા બને, બધું. અને એનો સૂક્ષ્મ જે ભાગ છે ને એનાથી ચેતના બને છે, કોન્શિયસનેસ બને છે આપણી. એટલા માટે આપણે ગુજરાતીમાં તો કહેવત છે, આપણા બાપ દાદા બહુ હોશિયાર હતા, હું વારંવાર તમને કહું છું. અન્ન એવો ઓડકાર છે ને, આ બધી કહેવતો એમનેમ તો છે નહીં. અન્ન એવો ઓડકાર જેવું તમારું, બરાબર. બીજું એક કહેવત છે, અન્ન એવા મન, છે ને. તો અન્ન અને મન ને ડાયરેક્ટ કનેક્શન છે, બરાબર. મતલબ કોન્શિયસનેસ, ચેતના અને અન્નને ડાયરેક્ટ કનેક્શન છે. આપણા વડીલો જાણતા હતા. એટલે જો આપણા બાપ દાદા, તમને લોકોને ખ્યાલ હશે, પહેલાના જમાનામાં જનરલી બરાબર કોઈના ઘરનું નહોતા ખાતા, બરાબર. અને એમાંય ખાસ તો પહેલાના જમાના જે ભૂદેવો, બ્રાહ્મણો, બરાબર, એ તો જાતે બનાવતા. મને યાદ છે અમારા દાદા ના એક ગુરુ હતા, અને મને અમારા બા વાત કરતા કે જ્યારે ગુરુ અમારા ઘરે આવે તો એને એક રૂમ અલાયદો આપી દેવાનો, બરાબર. અને એના માટે કાચી સામગ્રી એ રૂમમાં મૂકી દેવાની, બસ. બાકી તમારી કોઈ સેવા ના લે. એનું પકાવવાનું કામ પણ એ જાતે કરે, બનાવે પણ જાતે, અને બધું જ જાતે જ કરે, બરાબર. એના વાસણ સાફ કરવાથી લઈને ન્યા જ જમે, તમારી સાથે જમે પણ નહીં. સ્ટ્રિક્ટ રહેતા, કારણ કે એને ખબર હતી. કારણ કે અન્ન જે એનું ખૂબ જ મહત્વ છે સાધનામાં, તરત સાધનામાં ડૂબી જાય. આપણે શું કામ આપણે આટલી બધી માળા કરવા છતાંય આપણામાં હજી એ શ્રદ્ધા અને પ્રેમ નથી જાગૃત થતો? કારણ કે આ બહુ મહત્વનો ઘટક છે. આપણે ક્યાં ક્યાં જમીએ છીએ. હજી આપણે લગ્નમાં જઈને રિસેપ્શનમાં જાય તો તરત આપણું મન લલચાઈ જાય છે કે શું વાંધો, ક્યાં કોઈ જોવે છે. અથવા તો આપણે એક્સક્યુઝ મૂકી દઈએ, અરે ડુંગળી લસણ વાળું તો છે, ગુલાબજાંબુ ક્યાં ડુંગળી લસણ હોય, બરાબર. તો આવી 5 આઈટમ ગોતી લઈએ ડુંગળી લસણ વાળી, બરાબર, કે ડુંગળી લસણ વગરની, એ ખાતા હોય. પણ મૂળ મુદ્દો એ છે કે બનાવ્યું છે કોને, બરાબર, કેવી ચેતનાથી બનાવ્યું છે, બહુ મહત્વની વાત છે, બરાબર. એટલા માટે ભગવાનને ભોગ લગાડ્યા વગર જમવું ના જોઈએ. હા, આપણી શરૂઆત હોય, ઘરમાં અનુકૂળતા ના હોય તો મેં કીધું એમ, બરાબર, શરૂઆત કરો. એટલી જ ભગવાનને પાણીનો એક ગ્લાસ ભોગ લગાવી દો. ભલે તમે ડુંગળી લસણ વાળું ખાતા હોય, ચાલુ રાખો. અત્યારે આપણે ઘરમાં બળવો નથી પોકારવાનો કે હું બહુ મોટો ભગત થઈ ગયો છું ને બસ આપણું તો જુદું જ બનવું જોઈએ, નહીં તો હું નહીં જમું. ના, એ બધું સ્લોલી સ્લોલી થાય. અત્યારે ખાલી માળા ઉપર ફોકસ કરો તમે, ભગવાનના નામની અંદર. ભગવાનના નામની અંદર ખૂબ શક્તિ છે. ઓટોમેટિક બધા રસ્તા થશે. તો જેવું ખાશો એવું આપણે થઈશું. આપણે તો આવું જ ખાવું છે ને, બર્ગર ને પીઝા ને, બરાબર. પછી ડોક્ટરના ધક્કા ખાઈએ ને બધા ડોક્ટરના ક્લિનિક બધા ધમધમે છે ને. ઓકે, તો ધ્યાન રાખવું પડે શું ખાવું જોઈએ. ભગવાન માટે ભોગ લગાવવાની વાત આવી તો ભગવાનને ભોગ છે સભાનતા સાથે લગાડવો જોઈએ. હું ભગવાનને ભોગ લગાડું છું, ધ્યાન રાખવું જોઈએ. આપણે પ્રેમ સાથે ભગવાનને ઓફર કરવું જોઈએ. જો એટલું યાદ રાખો, ભગવાનને આપણા ભોગની જરૂર નથી. ભગવાનના ગોલોક ધામની અંદર અનંત કોટી સહસ્ત્ર સત લક્ષ્મીઓ, સ્વયં બ્રહ્માજી લખે છે કે ભગવાનની સેવામાં છે. તો કેવું કેવું બનાવીને ભગવાનને જમાડતા હશે. છતાં પણ ભગવાન છે કર્માબાઈનો ખીચડો ખાવા આવે છે. આજે પણ ભગવાન જગન્નાથજીને ક્યારેક જગન્નાથપુરી જાઓ તો કર્માબાઈનો ખીચડો પેલા ભોગ લાગે છે, બરાબર ને, જોયું છે ને. ભગવાન રામચંદ્રજી સબરીબાઈના એઠા બોર ખાય છે. શું હતું મેનુમાં? શું હતું કર્માબાઈના ખીચડામાં? મેનુમાં શું હતું? ખાલી ખીચડી. મેનુમાં શું હતું? બરાબર ને. સબરીબાઈના બોર શું મેનુ? 56 ભોગ હતા? ના, ખાલી બોર. છતાં ભગવાન ખાય છે ને. અરે એની ક્યાં વાત કરો છો? ભગવાન શ્રી કૃષ્ણ જાય છે, દુર્યોધનના 56 ભોગને ભગવાન નકારી દે છે. વિચાર કરો, દુર્યોધનના 56 ભોગ એટલે હસ્તિનાપુરના રાજાની ઘરે 56 ભોગ હોય એટલે દેવી દેવતાઓ લલાયત થાય. એ મેનુ હોય હસ્તિનાપુરનું. ભગવાને નકારી દે છે. ક્યાં જમે છે ભગવાન? કોની ત્યાં જમે છે? બોલો. અને શું જમે છે? શું જમે છે? ભાજી અને કેળા. કેળાના છિલકા. આચાર્યો ત્યાં સુધી સમજાવે છે કે વિદુરાની ભગવાનના પ્રેમમાં એટલા બધા લીન થઈ ગયા હતા ને કે કેળાની છાલ ઉતારીને છાલ ભગવાનને ખવડાવતા હતા ને કેળા નીચે બરાબર ડસ્ટબિનમાં નાખતા હતા. ભગવાન ભાવથી ખાઈ રહ્યા છે, બરાબર. તો ભાવ બહુ ઇમ્પોર્ટન્ટ છે. યોગ્ય મૂળ હોવું જોઈએ, પ્રસાદનું ખૂબ સન્માન હોવું જોઈએ, તો પ્રસાદ લેવાના પરિણામો મળશે. લાખો અને હજારો લોકો આજે વિદેશમાં જે લોકો નોનવેજ ખાતા હતા, માંસ, મદિરા,
બરાબર, એ લોકો પણ પ્રભુપાદે આપણી આ ઇસ્કોનની મુવમેન્ટની જે શરૂઆત કરી છે એનો જે પાયો છે પ્રસાદ છે, રસગુલ્લા. ઇસ્કોન બુલેટ તરીકે ઓળખાય છે. ઇસ્કોન બુલેટ તરીકે પ્રસાદનું બહુ મહત્વ છે. બરાબર, એટલે તમે લોકો પણ ઘરે આ બધી વસ્તુ મારા માતાજીઓના હાથમાં છે. બરાબર, અને જો માતાજીઓ જલ્દી ભક્તિમાં આવે, પ્રભુજીને છે ને થોડા તર્ક વિતર્કો વધારે હોય. માતાજીના હૃદયમાં એક ઇનબિલ્ટ ભગવાને સોફ્ટવેર આપ્યો છે પ્રેમ કરવા માટેનો. બરાબર, તો એ ભગવાનને જલ્દી પ્રેમ કરે. અને જો માતાજીઓના બહુ તર્ક વિતર્કો ના હોય, પ્રભુજીના તર્ક વિતર્કો બહુ હોય, માતાજીઓના ન હોય. તો આ તો તમારા બધાના હાથમાં છે કે કેવી રીતના આખા ઘરને ધીમે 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 વૈષ્ણવ બનાવી દેવું અને બધાને ભગવત ધામ સાથે લઈને જવું. બરાબર, આ પરિણામ આવશે. લાખો લોકોના જીવનમાં આવ્યા છે, શું કામ આપણને નહીં આવે? ઓકે, તો આ થઈ ગયું સત્વગુણી અન્ન, અને એમાંથી પણ ઉપર શુદ્ધ સત્વમાં અન્નની આપણે ચર્ચા કરી. હવે રજોગુણી અન્ન કેવું હોય? તો ભગવાન કે જે કડવું હોય, ખાટું હોય, ખારું હોય, ગરમ હોય, તીખું લુખું બળતરા કરનારું હોય, રજોગુણી કહેવાય. બરાબર, અને આવું તમે ખાશો તો રોગ આવશે, શોક આવશે અને દુઃખ આવશે, ભગવાન કે છે. તો આ સેમ વસ્તુ તો બધા ડોક્ટર પણ આપણને કે જ છે અત્યારે. વધારે ખાટું ખાશો તો ચામડીના રોગ થશે, વધારે ખારું ખાશો તો ચામડીના રોગ અને તમારું બીપી વધારે, બરાબર, તમારું બીપી વધી જશે. બહુ ગરમ ખોરાક ખાશો તો મોઢાની અંદરની ચામડી છે બળી જશે ધીમે ધીમે, અને ફાઇબ્રોસિસ નામની એક બીમારી થઈને ધીમે ધીમે કેન્સરમાં કન્વર્ટ થશે. બહુ તીખું ખાશો તો એસિડિટી થશે. બરાબર, ડોક્ટરો પણ આ જ કે છે. ભગવાને સેમ વસ્તુ સમજાવે છે, ભાઈ આવું ના ખાવું જોઈએ, છતાં આપણને અત્યારે આવું જ ભાવે છે. બધા રેસ્ટોરન્ટ ધમધમે છે. રાજકોટની અંદર તમે જાઓ રવિવારે, તો રવિવારે રાજકોટની અંદર એક પણ હોટલની અંદર તમારો 2-3 કલાક પહેલા વારો ના આવે. બરાબર, સામાન્ય લારી ઉપર જાઓ, લારી ઉપર તમારો કલાક પહેલા વારો ના આવે, કારણ કે લોકોને ઘરનું નથી ખાવું, આવું ખાવું છે. તમને શું લાગે કે આ લોકો પ્રોફેશનલી જે બનાવીને આપતા હોય બધું ધ્યાન રાખતા હોય? બરાબર, ઘરની માં જે રોટલી બનાવીને આપે એ રોટલીનો તમને ટેસ્ટ અને એ રોટલી બરાબર તમને હોટલમાં મળી શકે? કદાચ ગમે એટલા રૂપિયા આપો તો નહીં મળે. ધેટ ઇઝ ઇમ્પોસિબલ, કારણ કે એની અંદર પ્રેમ નથી. પહેલી વસ્તુ, કદાચ કદાચ ક્વોલિટી ગમે એટલી સારી આપે કોઈ હોટલ વાળો, ક્વોલિટી ગમે એટલી સારી આપે, દેશી દેશી ગીર ગાયનું ઘી કદાચ વાપરે, પણ એની કોન્શિયસનેસ એ નહીં હોય. બરાબર, જે ઘરના વ્યક્તિની કોન્શિયસનેસ હોય, જે એક વૈષ્ણવની કોન્શિયસનેસ હોય, એ કોન્શિયસનેસ નહીં હોય ખવડાવતી વખતે, કારણ કે એમાં પ્રોફેશનલ બરાબર પોતાના વિચારો હશે કે હું કેવી રીતના આમાં વધારે કમાઈ શકું. બરાબર, તો આ ફેર છે. એક માં બાળકને મોટું કરે અને એક બાળકને મોટું કરવા માટે કોઈક કામવાળા બેન ઘરે રાખ્યા હોય, તો એ બેમાં તફાવત છે. ગમે એટલું સારી રીતના રાખે ને તો એમાં તફાવત છે. બરાબર, એટલો જ ભેદ આની અંદર છે. બહાર ગમે એટલું સારું કદાચ હોય, 500 રૂપિયાની પ્લેટ હોય, છતાં પણ ઘરનું જમવાનું આગ્રહ રાખવો જોઈએ. થોડું અઘરું લાગે આ બધું, આપણે વાંચીએ અને સમજવાની કોશિશ કરીએ. હજી આની અંદર ડેપ્થ બહુ છે આ બધા શ્લોકોની અંદર, આપણે જેટલું ઊંડું ઉતરતા નથી. બરાબર, તમોગુણી ભોજન કેવું કહેવાય? તો 3 કલાક પહેલાનું રાંધેલું હોય ને ના જમવું જોઈએ. ભગવાન પોતે કે છે યાત યામમ. પ્રશ્ન એવો થાય કે ભાઈ અમે તો જોબ કરીએ, સવારે ટિફિન લઈને જતા રહીએ, તો પ્રભુજી કેવી રીતના થાય અમારાથી આ વસ્તુ? તો બરાબર, તો આચાર્ય જયારે આવે ને, આચાર્ય, ત્યારે આચાર્ય આપણને સમજાવે, આચાર્ય સોલ્યુશન પણ આપે. આચાર્ય આપણને કે ભાઈ 3 કલાક પહેલા રાંધેલું ના જમવું, પણ જો આ અન્ન ભગવાનને ભોગ લગાડી દો, સવારમાં તમે થેપલા બનાવો, સૂકી ભાજી બનાવો, ભગવાનને ભોગ લગાડી દો, તો એ તમે 6 કલાકે પણ ખાઈ શકો, બપોરે પણ જમી શકો, પણ એમાં તુલસી પત્ર હોય ને ભગવાનને ભોગ લાગેલો હોય, એની કન્ડિશન છે. સ્વાદહીન હોય, બગડેલું હોય, દુર્ગંધ મારતું હોય એવું જમવું જોઈએ નહીં. ઘણા બધા એમ કે ભાઈ ડુંગળી લસણ ના ખાવા જોઈએ, તમે બધા વૈષ્ણવો નથી ખાતા. વિશ્વની અંદર જેટલા પણ વૈષ્ણવ મંદિર છે, રામચંદ્રજીનું હોય, વિષ્ણુજીનું હોય, કૃષ્ણનું હોય, એમાં ક્યાંય ભગવાનને ડુંગળી લસણનો ભોગ નથી લાગતો. બરાબર, શું કામ? તો કે આ શ્લોકની અંદર ભગવાન સ્વયં કે છે યાત યામમ ગત રસમ પુતિ પર્યુષિતમ ચયત. પુતિ અને પર્યુષિતમ, કે જે બગડેલું હોય અને દુર્ગંધ મારતું હોય. તો આમાંથી એવું કેટલા ને લાગે કે ભાઈ ડુંગળી ખાધા પછી મોઢામાંથી દુર્ગંધ ના આવે, સુગંધ આવે, કે લસણ ખાધા પછી શરીરમાંથી દુર્ગંધ ના આવે ને સુગંધ આવે? ઇઝ ઇટ પોસિબલ? બરાબર, હું તમને પ્રેક્ટિકલી ઉદાહરણ આપું, ભૌતિક ઉદાહરણથી આપણે સમજી શકીએ એમ છીએ. છોકરો અને છોકરી પ્રેમ કરતા હોય, એકબીજાને મળવા જાય ને તો ડુંગળી લસણ ખાઈને ના જાય, અથવા જો ડુંગળી ખાધી હોય ને તો એવું કહેવાય કે નાનો એવો સ્પ્રે રાખે ખિસ્સામાં, અથવા તો કહેવાય ચિગમ લઈ લે, કે અથવા મુખવાસ લઈ લે,
મોઢામાં સ્પ્રે મારે. શું કામ? તો કે ભાઈ હું જેને પ્રેમ કરું છું એને મળવા જાઉં અને એની સાથે વાત કરું ને મોઢામાંથી ડુંગળીની કે ગંધ આવતી હોય, કેવું લાગે? બરાબર, કેવું લાગે એ વસ્તુ? તો વિચાર કરો, ભૌતિક જગતમાં આપણે જેને પ્રેમ કહીએ છીએ, ખરા અર્થમાં ભૌતિક જગતમાં ક્યાંય પ્રેમ છે નહીં આમ તો, પણ છતાં એના માટે પણ જો આપણે આટલું કરતા હોઈએ તો અનંત કોટી બ્રહ્માંડના સ્વામી, આપણા પ્રિય કૃષ્ણ, આપણા સ્વામી ભગવાન જે આપણને ખૂબ પ્રેમ કરે છે, એને મળવા જવા માટે આટલું ના કરી શકીએ આપણે? ભગવાન કે છે એ પ્રમાણે. ભગવાન ક્યાં કે છે આપણે વૈરાગી બની જાય બધું છોડી દે ખાલી દાળ ઉપર જીવીએ? ભગવાન કે છે તમે 56 ભોગ ગ્રહણ કરો, પણ જે શુદ્ધ સત્વમાં હોય, જે ભગવાનને ભોગ લાગે તમે લો 56 ભોગ, કોઈ વાંધો નહીં, શરૂઆતમાં લઈ શકાય. બાકી તો એક સ્ટેજ આવે ઓટોમેટિક તમને ખબર પડી જશે કે ના ના, બરાબર. તો આ બધી વસ્તુ ના ખાવી જોઈએ, એઠું ના ખાવું જોઈએ, અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું આવું ભોજન ના ખવાય, કારણ કે આ તમોગુણી લોકોનું ભોજન છે. હવે ધારો કે આ વાત થઈ ગઈ અન્નની. હવે ધારો કે કોઈ વ્યક્તિની શ્રદ્ધા સત્વગુણમાં હોય, દેવી દેવતાઓનો ભક્ત હોય, પણ એનું અન્ન તમોગુણમાં હોય, તો ગતિ ક્યાં થાય હવે? બરાબર, ઘોર તમોગુણી. ધારો કે કોઈ દેવી દેવતાઓનો ભક્ત છે, કોઈ ચામુંડા માતાજીનો ભક્ત છે, સારી વસ્તુ છે, ચાલો દેવીનો ભક્ત છે, પણ એનું અન્ન તો તમોગુણમાં છે. એ ડુંગળી લસણ ખાય છે, ઘણા બધા તો નોનવેજ પણ ખાતા હોય, ઘણા બધા આલ્કોહોલ લેતા હોય, બરાબર. તો આપણે એમ લાગે કે આ તો બહુ મોટો ભગત છે, લાલ કલરનું સરસ મજાનું ચાંદલો કરે, તિલક કરે, બરાબર ને, જોયું છે ને સમાજની અંદર. તો પૂજા તો સત્વગુણમાં છે, વસ્તુ તો સારી છે, રજોગુણમાં છે, સત્વગુણમાં છે, વસ્તુ તો સારી છે, પણ એનું અન્ન તમોગુણમાં થઈ ગયું. એટલા માટે શાસ્ત્ર એવું કે છે કે આ ભૌતિક જગતની અંદર સત્વગુણ છે એ દૂષિત છે હંમેશા ને હંમેશા રજોગુણ અને તમોગુણ દ્વારા. સત્વગુણમાં શ્રદ્ધા હશે તો અન્ન એનું તમોગુણમાં હશે, બરાબર. યજ્ઞ એનો રજોગુણમાં થતો હશે, બરાબર. એટલા માટે દૂષિત સત્વગુણ હોવાના કારણે હંમેશા લોઅર ગુણનું રિઝલ્ટ હંમેશા મળે છે. એટલે વ્યક્તિની ગતિ હંમેશા નીચે જ થાય છે અહીંયા આવ્યા પછી. ઉપર થવાના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે. ઓકે, તો જેવું તમે સત્વગુણ, રજોગુણ, તમોગુણ એના અલગ અલગ લક્ષણો છે, જેવો ખોરાક લેશો એવા લક્ષણો તમારામાં પ્રગટ થશે. એના પછી આવે યજ્ઞ. 3 પ્રકારના યજ્ઞ છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. શાસ્ત્ર વિધિ પ્રમાણે જે કઈ કરે કર્તવ્ય સમજીને તો એ સાત્વિક યજ્ઞ કહેવાય. ધારો કે કોઈ દેવી દેવતાઓનો ભક્ત હોય અને નવચંડી યજ્ઞ કરતો હોય શાસ્ત્ર પ્રમાણે, બ્રાહ્મણોને બોલાવીને સરસ મજાનો, તો વાંધો નથી, બરાબર. પણ હું એમ કહું કે આના કરતા ઉપરનો એક યજ્ઞ છે જેને શુદ્ધ સત્વમાં યજ્ઞ કહેવાય. એ યજ્ઞ છે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. ભગવાનને આ યજ્ઞ પસંદ છે. ભગવાનને પસંદ છે એના માટે કરવામાં આવેલું કોઈ પણ કાર્ય છે યજ્ઞ સમાન છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જે મંગલા આરતી કરીએ છીએ યજ્ઞ છે. ભગવાન માટે જયારે તમે ભોગ બનાવો છો, બરાબર, ભગવાનને ભોગ લગાડો છો, એ યજ્ઞ સમાન છે. તો ભગવાનને આ ગમે છે. એટલા માટે પ્રભુપાદ અમેરિકા ગયા તો પ્રભુપાદે આ યજ્ઞ કર્યો, બરાબર. કયો? તો કે જે શુદ્ધ સત્વમાં જે યજ્ઞ હતો, એ સત્વગુણમાં નહીં, શુદ્ધ સત્વમાં હતો યજ્ઞ. ઓકે, રજોગુણમાં યજ્ઞ કેવો હોય? તો કે અમુક દુનિયાવી લાભ માટે હોય. હમણાં મેં કીધું એમ કે સત્વગુણમાં શ્રદ્ધા હોય કે દેવી દેવતાઓનો કોઈ ભક્ત હોય, પણ અન્ન કેવું હોય? તમોગુણની અંદર ડુંગળી લસણ ને બધું ખાતા હોય, બરાબર. અચ્છા, તો યજ્ઞ ધારો કે એની ઘરે થાય યજ્ઞ, તો યજ્ઞ કેવો હોય? તો મોટા ભાગે એવું હોય કે હે માતાજી, ઘરના મકાન બની જાય તો હું તમારા માટે યજ્ઞ કરીશ, નવચંડી યજ્ઞ. તો આ યજ્ઞ કેવો થઈ ગયો? રજોગુણમાં. કારણ કે લાભની ઈચ્છા થઈ ગઈ ને, દુનિયાવી લાભ અથવા તો ગર્વ ખાતર કરવામાં આવે આવો યજ્ઞ કેવો કહેવાય? રજોગુણી. તો રિઝલ્ટ કેવું મળશે? રજોગુણી યજ્ઞ હશે તો, બરાબર ને, કોઈ ઉચ્ચ રિઝલ્ટ મળતું નથી. એવી રીતના તમોગુણી યજ્ઞ હોય, શાસ્ત્રોની વિરુદ્ધ, પ્રસાદ નો વેચે, વેદ મંત્રો સાથે કઈ લેવા દેવા ના હોય, બ્રાહ્મણોને કોઈ દક્ષિણા ના આપે, બ્રાહ્મણોનું અપમાન કરવામાં આવે, તો આવો જયારે યજ્ઞ થાય તો ઘોર તમોગુણી યજ્ઞ. આજકાલ આ તમોગુણી યજ્ઞ આમ જોઈએ તો લગ્નની સિઝન ચાલે છે, યજ્ઞની અંદર ભગવાન વિષ્ણુનું આહવાન કરવામાં આવે, બરાબર ને. માતા લક્ષ્મીજી, ભગવાન વિષ્ણુનું આહવાન કરવામાં આવે છે, બરાબર. અને યજ્ઞ વચ્ચે રાખવામાં આવે યજ્ઞ કુંડ, બ્રાહ્મણો આવે યજ્ઞ કુંડ. પણ આજુબાજુમાં તમે જોયું તો આપણે બધા બુટ ચપ્પલ પહેરીને આટા મારતા હોય યજ્ઞ કુંડની આજુબાજુમાં, બરાબર. યજ્ઞ કુંડની આજુબાજુમાં આટા મારતા હોય, વર વધુ ફેરા ફરતા હોય તો આપણે ફટાકડા, ઓલા પ્લાસ્ટિક ઉડે ને એવું બધું આપણે નાખતા હોઈએ છીએ. બધું પ્લાસ્ટિક યજ્ઞ કુંડની અંદર પડતું હોય છે, બરાબર. બ્રાહ્મણ બિચારા વેદ મંત્ર બોલતા હોય, બરાબર. તે કેમેરા વાળા વચ્ચે ઘડી ઘડી આવે, આમ રાખો, આમ રાખો, આમ રાખો, બરાબર. એને પોઝ લેવાના હોય. બ્રાહ્મણો વિધિ કરે કે પોઝ આપે?
તો આજે આ યજ્ઞ છે ઘોર તમો ગુણમાં જતો રહ્યો. બરાબર. ઘણા બધા એવા ભૂદેવો મેં જોયા છે, યજ્ઞ ચાલુ હોય ને એના મોઢામાં માવો ભરેલો હોય અથવા મોઢામાં તમાકુ ભરેલી હોય. તમે જોયું હશે ને? છે. એટલા માટે આ પ્રકારના યજ્ઞ કળિયુગની અંદર રિઝલ્ટ આપતા નથી. બાકી વિચાર કરો કે જે યજ્ઞની અંદર ભગવાન વિષ્ણુ, ભગવાન લક્ષ્મીજીનું આહવાન થયું હોય અને ખરેખર એ પ્રગટ થયા હોય અને એની સાક્ષીએ જયારે લગ્ન થયા હોય, તો એ લગ્નમાં કોઈ દી વિઘ્ન આવવું જોઈએ ભવિષ્યમાં? એ લગ્નમાં છૂટાછેડા થવા જોઈએ? ના થવા જોઈએ ને. ભગવાન સાક્ષાત આહવાન થયું છે, ના થવું જોઈએ. યજ્ઞનું ફળ તો મળવું જોઈએ ને, પણ નથી મળતું. બરાબર. તમારી સામે છે. બરાબર ને? થોડોક ટાઈમ સારા રિલેશનશિપ ચાલે, ના ચાલે, ત્યાં ખૂબ ઘર કંકાસ ચાલે, કેટલા બધા સુસાઇડ કરે, કેટલા બધા છૂટાછેડા થઈ જાય છે. અમુક રહેતા હોય છે ખાલી રેવા ખાતર રહેતા હોય છે, સમાજની બીકે રહેતા હોય છે મોટા ભાગે તો ભેગા પછી. તો યજ્ઞનું ફળ નથી મળતું. શું કામ? કારણ કે તમોગુણ યજ્ઞ છે. એના પછી આવે તપ. તો તપ પણ 3 પ્રકારના: સત્વગુણ, રજોગુણ, તમોગુણ. બરાબર. એમાં પણ બીજા 3 પ્રકાર છે: શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. તો ભગવાન કહે છે કે પરમેશ્વર, બ્રાહ્મણ, ગુરુ અને માતા પિતા જો વડીલોની પૂજા કરવી જોઈએ. આને શરીરનું તપ કીધું છે. તમે તમારા બાળકને વૈષ્ણવ બનાવી દો તો તમારે ભૂતકાળ મતલબ ભવિષ્યકાળમાં તમારે ભવિષ્યમાં વૃદ્ધાશ્રમના દરવાજા નહીં જોવા પડે. બાકી ગમે એટલા છોકરાને ભણાવી ગણીએ બધું કરીએ, અત્યારની એજ્યુકેશન પદ્ધતિ બહુ અઘરી છે. બરાબર. વૈષ્ણવ બનાવવા જોઈએ બાળકોને. એટલીસ્ટ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપશો તો ભગવાને કીધું છે માતા પિતા જેવા વડીલોની પૂજા કરશે તો એને આ ભગવદ્ ગીતાનો શ્લોક હંમેશા યાદ આવશે. બરાબર. ગુરુની પૂજા, બ્રાહ્મણો, ભૂદેવની પૂજા. હવે અહીંયા બ્રાહ્મણો એટલે હું બરાબર તમને ફરીથી યાદ દેવડાવું કે જ્યારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ભગવદ્ ગીતાની અંદર જે વાત છે વર્ણાશ્રમ ધર્મની, વર્ણ વ્યવસ્થાની, તો એ ગુણ પ્રમાણે છે, નહીં કે જાતિ પ્રમાણે. જાતિ પ્રમાણે નથી, ગુણ પ્રમાણે. કે એવા ગુણો હોય કે સત્વ ગુણ ધરાવતો હોય એને બ્રાહ્મણ કહેવાય, રજો ગુણ ધરાવતો એને ક્ષત્રિય, તો એની પૂજા થવી જોઈએ. બ્રાહ્મણ છે એ હેડ છે આ સોસાયટીનું. એટલે અમારા આચાર્ય કહેતા કે અત્યારે આ સોસાયટી હેડલેસ થઈ ગઈ છે. અત્યારે સોસાયટીમાં બ્રાહ્મણો નથી, હેડલેસ સોસાયટી છે. અત્યારે સોસાયટી ઊંધા માર્ગે જઈ રહી છે. તો આ શારીરિક તપ છે અને આ કરવું જોઈએ આપણે બધાએ. બરાબર. આપણે મંદિરમાં જઈએ, ભગવાનને નમસ્કાર કરીએ, શરીરનું તપ છે. એના પછી વાણીનું તપ છે. સત્ય લાગે એવું બોલવું જોઈએ, સત્ય અને પ્રિય લાગે એવું બોલવું જોઈએ, અને સામે સામે બીજાનું એમાં હિત પણ હોવું જોઈએ. બાકી સત્ય તો ક્રિકેટની કોમેન્ટ્રી છે અને કદાચ સામેવાળાને પ્રિય લાગે બોલો તો, જો ક્રિકેટનો રસિયો હોય તો. બરાબર. સત્ય છે ને પ્રિય લાગે, પણ એમાં એનું હિત કાંઈ નથી. ક્રિકેટની કોમેન્ટ્રી 5 કલાક તમે એને સંભળાવો તો એમાં એનું કઈ હિત નથી. એટલે સત્ય હોવું જોઈએ, પ્રિય લાગે એવું, પાછું એમાં હિત હોવું જોઈએ કે એને ભગવત પ્રાપ્તિ થવી હોવી જોઈએ. અને એ રીતના પ્રેઝન્ટ કરતા હોવા જોઈએ કે એમાં એને ઉદ્વેગ ના પામે. પ્રેઝન્ટેશન પણ સારું હોવું જોઈએ. હવે ધારો કે આ વસ્તુ ના આવડે, આ વસ્તુ કરતા 4 જે ગુણો પેલા કીધા છે: સત્ય, પ્રિય લાગે, હિતાવહ અને ઉદ્વેગ ના પામે. તો જે આમાં 5મો જે મુદ્દો રહ્યો ને એ કરીએ તો આ 4 ઓટોમેટિક આવે. એ છે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ. જો રોજ વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરો, રોજ ભગવદ્ ગીતા વાંચો, રોજ ભાગવતમ વાંચો, રોજ ક્લાસ એટેન્ડ કરો, તો ઉપરના ગુણો આપમેળે આવે છે. 5મું રોજે કરવું પડે. ભગવદ્ ગીતા એવરીડે વાંચો તો ઉપરના જે ગુણ છે એ ઓટોમેટિક વાણીના તપમાં તમારે આવશે. બરાબર. એના પછી મનના તપ છે: સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ, જીવનની શુદ્ધિ. આ બધા મનના તપ છે. બરાબર. તો આવી રીતના જે તપ છે એ પણ 3 પ્રકારના છે. કોઈ લાભની ઈચ્છા ના હોય અને જે માત્ર શ્રદ્ધાપૂર્વક કરેલું હોય, સાત્વિક. પણ એનાથી પણ જે ઉપર છે એ તપ તો એવું છે કે જે શુદ્ધ સત્વમાં જે તપ છે. શુદ્ધ સત્વમાં તપ છે એટલે કે વૃંદાવનની પરિક્રમા, ગોવર્ધન પરિક્રમા, માયાપુર પરિક્રમા, એ શુદ્ધ સત્વમાં, જેનાથી ભગવાન બહુ પ્રસન્ન થાય. જો હમણાં આપણે જઈ રહ્યા છીએ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. વિશાલ વોરા પ્રભુજી, તમારું માઇક વારંવાર ચાલુ થઈ જાય છે પ્રભુજી. વિશાલ વોરા પ્રભુજી. તો હમણાં આપણે વૃંદાવન જઈ રહ્યા છીએ. બરાબર. તો ત્યાં છેલ્લા દિવસે પરિક્રમા કરશો. એક સાથે 300 ભક્તો હશે. ગોવર્ધન મહારાજની પરિક્રમા થતી હશે. અને આ બ્રહ્માંડનું સર્વશ્રેષ્ઠ સ્થાન હોય, આચાર્યોએ કીધું છે રાધાકુંડ છે. બ્રહ્માંડનું સર્વોચ્ચ સ્થાન છે રાધાકુંડ. બરાબર. રાધાકુંડમાં આચમન કરીશું, વૈષ્ણવના ચરણ કમળમાં બેસીને બધી કથા કીર્તન સાંભળીશું. બરાબર. તો આ જે છે શુદ્ધ સત્વમાં કરેલી તપશ્ચર્યા છે. 22-23 કિલોમીટર ચાલી અને પરિક્રમા થશે. વૃંદાવનની પરિક્રમા, બરસાના પરિક્રમા. બરાબર.
તો આ અલગ અલગ જે પરિક્રમા છે એ શુદ્ધ સત્વમાં થતા તપશ્ચર્યા છે. બાકી જે રજોગુણી તપશ્ચર્યા છે દંભ પૂર્વક કરવામાં આવે, ખાલી માન સત્કાર પામવા માટે, આવો બરાબર બાબાજી આવ્યા છે ને ગુરુજી આવ્યા છે, ઘણા આના માટે તપ કરતા હોય, પણ એનું કોઈ અલ્ટિમેટલી ફળ નથી મળતું. અને બાકી તમોગુણી તપ તો કહેવાય ને કે મહાન મહાન અસુરો જેને કયો, આવા લોકો મહાન તો ના કહેવાય બરાબર, પણ આવા અસુરોએ કર્યા છે તપશ્ચર્યા, મૂર્ખામીને વશ થઈને આત્મ ઉત્પીડન માટે, બીજાઓનો વિનાશ કરવા માટે. બરાબર, રાવણે જે તપ કર્યું છે, કુંભકર્ણે કર્યું છે, પછી હિરણ્યકશિપુએ જે તપ કર્યું છે, એવું તપ તો અત્યારના કોઈ ઋષિમુનિ ના કરી શકે. એવા એવા તપ એ લોકોએ કર્યા છે, પણ ફાયદો શું? કોઈ મતલબ નહીં, કારણ કે તમો ગુણમાં હતું. એટલે તપ કરીએ, યજ્ઞ કરીએ, આ બધું પણ કયા ગુણમાં છે જોવું પડે. અને એવી જ રીતના તમારો બધા આપણા ગુજરાતીઓનો ગમતો મુદ્દો એટલે દાન. દાન ક્યાં કરવું જોઈએ? બહુ જ મહત્વની વસ્તુ છે. સત્વગુણમાં દાન કર્તવ્ય સમજીને કરીએ, બદલાની આશા વગર, યોગ્ય સ્થાન યોગ્ય સમય સુપાત્ર વ્યક્તિને દાન કરીએ તો સત્વગુણ કહેવાય. બરાબર, ધારો કે કોઈ નીડી પર્સન હોય, વૃદ્ધાશ્રમ હોય, અનાથ આશ્રમ ની અંદર આપો તો સત્વગુણમાં કહેવાય, પણ કર્તવ્ય સમજીને, બદલાની ભાવના નહીં, પાછી નિષ્કામ ભાવે જે કરવામાં આવે તો એને કહેવાય સત્વગુણી દાન. રિઝલ્ટ સારું મળે, ઉપરના લોક પ્રાપ્ત થઈ શકે આની અંદર. પણ હું એમ કહું કે આ સત્વગુણી દાનને તમે કન્વર્ટ કરો શુદ્ધ સત્વની અંદર. બરાબર, શુદ્ધ સત્વમાં ભગવાનની પ્રસન્નતા માટે તમારે દાન કરવું જોઈએ. યોગ્ય સ્થાન શાસ્ત્રની અંદર આપ્યા છે કે ક્યાં ખરા અર્થમાં દાન થાય. રાધા કૃષ્ણના મંદિરમાં દાન થાય. યોગ્ય વ્યક્તિ, વૈષ્ણવ, બ્રાહ્મણ અને સંન્યાસી, આને દાન કરવાની જોગવાઈ શાસ્ત્રમાં લખી છે કે આને આપણે આપવું જોઈએ એ ગૃહસ્થ તરીકે. યોગ્ય સમય શાસ્ત્રની અંદર આપ્યો છે. રામનવમી છે, ગૌર પૂર્ણિમા છે, રાધા અષ્ટમી છે, જન્માષ્ટમી છે, બરાબર, અમુક નક્ષત્રો જે સારા સારા છે એમાં દાન કરવું જોઈએ. તો આ યોગ્ય સ્થાન, યોગ્ય સમય, સુપાત્ર વ્યક્તિ, કોઈ આશા વગર ભગવાનની સેવાના ભાવે જો દાન કરવામાં આવે તો આને કહેવાય શુદ્ધ સત્વમાં થયેલું દાન. બલિ મહારાજે કર્યું હતું. આવું દાન કરવું જોઈએ જેનાથી ભગવાન પ્રસન્ન થાય. બરાબર, તો આવું શુદ્ધ સત્વમાં દાન તો અત્યારે સૌથી શ્રેષ્ઠ દાન ગણાય એ ભગવદ્ ગીતા ભાગવતમના જ્ઞાનનો પ્રચાર કરવો સૌથી ઉચ્ચ કોટીનું દાન છે અત્યારે. બરાબર, ભગવદ્ ગીતા ભાગવતમ લોકો સુધી પહોંચાડો, લોકોને એનાથી અવગત કરાવો, ધીમે ધીમે લોકોને ભગવત ભક્તિ તરફ લઈ આવો. કૃષ્ણ આવતીકાલે 18મા અધ્યાયમાં આપણને કહે છે કે આનાથી વધારે મને કોઈ પ્રિય હતો નહીં, છે નહીં અને થાશે નહીં. એટલે સર્વશ્રેષ્ઠ દાન ભગવદ્ ગીતાની અંદર જે ઉલ્લેખ થયો છે એ દાન સ્વયં ભગવાને પોતાના શ્રી મુખેથી કીધું છે. એ ભગવદ્ ગીતાના પ્રચાર અને સર્વશ્રેષ્ઠ દાન ભગવાને પોતે કીધું છે. તો આવું દાન આપણે કરીએ છીએ. ઇસ્કોનની અંદર તમે જો રોજ સવારથી લઈને સાંજ સુધી આ દાન વિશેની વાત ચાલે છે. બીજું બધું આપણે કરીએ છીએ, એવું નથી. આપણે જો કુંભની અંદર રોજ આપણે 1.25 લાખ લોકોને આપણે જમાડીએ છીએ. ગૌરાંગ પ્રભુ એવરીડે 1.25 લાખ લોકોની રસોઈ બને છે, જમાડે છે. આપણા બધા મંદિરોમાં ફૂડ ફોર લાઈફ પણ ચાલે છે, તમને એ પણ ખબર છે. બરાબર, બધી જગ્યાએ ખીચડી પ્રસાદ મળશે. પણ આપણો ગોલ એ નથી. આપણો ગોલ કૈટવ ધર્મ નથી. હું તમને પાછું યાદ દેવડાવું. આની પહેલા તમે લોકોએ પ્રશ્ન પૂછ્યો હતો કે પરો ધર્મ અને કૈટવ ધર્મ એટલે શું. કૈટવ ધર્મ એ છે કે ખાલી ગરીબોને અનાજ ખવડાવવું. બરાબર, એ કૈટવ ધર્મ છે. કે કોઈકને થોડુંક દાન કરી દેવું, વૃદ્ધાશ્રમમાં દાન આપી દેવું, કૈટવ ધર્મ છે, જેનો ઉલ્લેખ બીજા અન્ય શાસ્ત્રમાં થયો છે. અલગ અલગ પુરાણોમાં બધે થયો છે આ વસ્તુનો ઉલ્લેખ કે આ કરવું બહુ સારું છે, ગાયોને રોટલી નાખવી આ બધું સારું. પણ ભાગવતમાં એ ચર્ચા નથી. ભાગવતમાં ચર્ચા છે પરોધર્મની. તો આપણે તો પરોધર્મ આપણો ગોલ છે. આપણે કૃષ્ણને પ્રસન્ન કરીએ આપણો એક ગોલ છે. તો આ જ વસ્તુ એ રીતના કરી શકાય ને. આપણે મહાકુંભની અંદર 1.25 લાખ લોકોને જમાડીએ છીએ. આપણો ગોલ એને જમાડવા માટેનો નથી ખાલી. આપણો ગોલ એ છે કે ભગવાનને ભોગ લાગે અને એ લોકોના હૃદયમાં પ્રસાદ જાય અને ભક્ત બની જાય. આપણો ગોલ આ છે કે કૃષ્ણના ચરણ કમળમાં આવી જાય, નહીં કે એને એક ટાઈમની ભૂખ સંતોષાય. આપણો એ ગોલ નથી, કારણ કે આજ સુધી આપણે કોઈની ભૂખને સંતોષી શકતા નથી. તો આટલા બધા એનજીઓ ચાલે છે, આટલા બધા અન્ન ક્ષેત્ર ચાલે છે, તો લોકો ધરાઈ ગયા હશે ને. ગુજરાતની અંદર કેટલા અન્ન ક્ષેત્ર છે? કેટલા અન્ન ક્ષેત્ર છે? લગભગ 30, 40, 50 કિલોમીટર એકાદ અન્ન ક્ષેત્ર ગુજરાતની અંદર આવી જાય. લગભગ 50, 60 કિલોમીટર, બરાબર ને? છે ને? સેંકડો અન્ન ક્ષેત્ર છે, છતાંય લોકો ભીખ માંગી રહ્યા છે. જો ખાવાનો ક્યાં તૂટવો છે આમ જોવા જઈએ તો એટલા ભિખારીઓ ફરે છે. આપી દો, થોડું આપો, થોડું આપો, બધી જગ્યા. તો લોકોને તમે એમ શાંત કરી શકવાના નથી, તમે એને સુખ આપી નથી શકવાના, તમે એને સંતોષ પ્રાપ્ત નથી કરાવી શકવાના. પણ જો તમે એને એકવાર ભક્ત બનાવી દો તો
તો આ જગતની અંદર કે માગતો નહીં ફરે. એને ખબર પડી જશે મારા પિતાજી અનંત કોટી બ્રહ્માંડના સ્વામી છે, આ બધા છે ભિખારી, આની પાસે માગીને મારે શું કરવાનું? મારે જવું હોય તો મારા બરાબર ભગવાન પાસે જાવ, મારા પિતાજી પાસે જાવ. તો આ દાન કરવાનું છે આપણે, બરાબર, શુદ્ધ સત્વની અંદર. બાકી તમે ગમે એટલા ખોરાક આપો, કપડા આપો, પૈસા આપો, ક્યાં સુધી ટકશે? કોઈને 5,000 દાન કરી દીધું, ક્યાં સુધી? 1 દી, 2 દી, 2 મહિના કદાચ ચાલો, બરાબર ને, એકાદ મહિનાનું રાશન આવી જશે. મહિના પછી તો એની હાલત થઈ જશે ને, બરાબર ને. એટલે એનાથી કોઈ ફાયદો નથી. સરકાર આટલું બધું રાશન ગરીબોને આપે છે તો સંતોષ થઈ ગયા બધા ગરીબો કે બસ બસ હવે નથી જોઈતું ભાઈ, પૂરું, બરાબર. આટલી બધી આરક્ષણ આપ્યા છે બધાને, તો આરક્ષણ થી બધાને સંતોષ થઈ ગયો? બરાબર. એસટી, ઓબીસી, એસસી સંતોષ થઈ ગયો? નહીં, બરાબર. ક્યારે તમે સંતોષી નથી શકવાના. તમે એને કૃષ્ણ ભક્તિ આપો તો સંતોષાઈ જશે. એટલા માટે ભાગવતમ ભગવદ ગીતા બહુ જરૂરી છે. હવે આ થઈ ગયું શુદ્ધ સત્વમાં અને સત્વગુણમાં. પણ રજોગુણમાં દાન કેવું હોય તો કે અમુક બદલાની ભાવના હોય, બરાબર, કર્મ ફળની ઈચ્છા હોય. મોટા ભાગે દાન તો અત્યારે આજ જોવા મળે, બરાબર. હું 5 લાખ રૂપિયા દાન આપું, પણ આપણી જ્ઞાતિની વાડી ઉપર અમારા આખા પરિવારનું નામ મોટા અક્ષરે દરવાજા ઉપર લખો ને, 10 લાખ રૂપિયા મારા તરફથી હું આપું. આવા કેટલાય લોકો તમને જોવા મળશે, બરાબર. 500 રૂપિયાનો પંખો આપ્યો હોય અને પંખાના 3 પાખિયાની અંદર 3 પેઢીના નામ લખાવે રેડિયમથી, બરાબર. પછી પંખો ફરે ને 3 પેઢી ફરે, આખી ઘુમેડી મારે બપોરે, બરાબર. તો જોવા મળે ને, પાણીનું એક ફિલ્ટર આપ્યું હોય, એકાદું ફ્રીજ આપ્યું હોય 25,000-50,000 રૂપિયાનું, અને એમાં તકતી લગાડાવે, અમે આપ્યું છે. તારું હતું શું તો તું આપી શકે? ભેગું લઈને આવ્યો છો તું, ભેગું લઈને તું જન્મો છો તું, બરાબર ને. લોકોને એમ થાય કરતા હમિતિ મન્યતે, એટલે ભગવાન કહે છે અહંકાર વિમૂઢાત્મા કરતા હમિતિ મન્યતે. વિમૂઢ છો, મૂર્ખ છો આપણે, કે આપણે આપણી જાતને કરતા માનીએ છીએ, બરાબર. કેટલી બધી જગ્યાએ જો મોટા મોટા એનજીઓ ચાલે છે, બરાબર ને. કહેવાય કે પેશન્ટ ને અંદર કેળા દેવા જતા હોય, ઘણા બધા શીરો પીરસતા હોય, તો મેં ઘણી વખત જોયું છે, બરાબર. એક કેળું દેતા હોય તો 5 જણાએ તો કેળાને પકડ્યું હોય, અને ઓલી બાજુ એક વ્યક્તિ બિચારું કેળું લેતો, આ બાજુ 5 જણા કેળાને પકડી રાખે. ખબર નહીં કેળું વજન વાળું હોય ભગવાન જાણે. 5 જણા પકડીને ઉભા હોય, મૂળ ફોટો પડાવીને મૂકવાનો હોય સ્ટેટસમાં, ફેસબુકમાં, વોટ્સએપમાં, ઇન્સ્ટાગ્રામની અંદર. આ ઘોર રજોગુણી દાન છે, અને રજોગુણી દાન કરવા કોઈ ફાયદો નથી, કોઈ મતલબ નથી. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ કરવામાં આવે, આ મોટા મોટા જે કતલખાનાઓથી લઈ અને ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન જે ચાલે છે, પૈસા વગર તો નહીં જ ચાલતા હોય, એમાંય લોકો ફંડિંગ કરતા હશે ત્યારે જ આ બધું ચાલતું હશે, બરાબર. તો કુપાત્ર માણસને પણ દાન થાય છે, લોકો કરે છે, એમાંય ફંડિંગ કરતા હોય છે, આદર આપ્યા વગર, બરાબર, દાન. તો આ બધા ઘોર તમોગુણી દાન છે, કોઈ મતલબ નથી, બરાબર. એટલે ભગવાન ભગવદ ગીતાના અંતે 17મા અધ્યાયના 23મા શ્લોકમાં કન્ક્લુઝન આપે છે, ઓમ તત્સત, બરાબર. બ્રહ્માજી જયારે આ જગતમાં પ્રગટ થયા સૌ પ્રથમ, તો કોઈ બીજા જીવો હતા ને ઘોર અંધકાર હતો, તો નીચે જઈને બધું તપાસ કરી લીધી, પણ કઈ ખ્યાલ ના આવ્યો શું કરવું જોઈએ. બીજા કેન્ટોમાં નારદજી પોતાના પુત્રને બ્રહ્માજી પોતે આ વાત કરે છે કે હું આવ્યો તો મારી શું પરિસ્થિતિ હતી, બરાબર. તો નીચે ગયા અને પાછા આવ્યા પછી એને 16મો ને 21મો શબ્દ અક્ષર ત અને પ સમજાણા, તપ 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 સમજાણા. તો એને ખબર પડી ગઈ કે આ ભગવાન દ્વારા મારા માટે એક ઉપદેશ થયો છે. તો એને ભગવાનની પ્રસન્નતા માટે તપ કરવાની શરૂઆત કરી. તો ઓમ તત્સત, બરાબર. ઓમ એટલે સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણ, તત એટલે તત્વમસી છાંદોગ્ય ઉપનિષદ, તત્વમસી છાંદોગ્ય ઉપનિષદ નો રેફરન્સ છે કે તેમના માટે. સત એટલે કે જે શાશ્વત છે, જેનો કોઈ જન્મ નથી, જેનો કોઈ મૃત્યુ નથી. તો કોણ છે? જે સર્વવ્યાપી પણ હોય, જે શાશ્વત પણ હોય, તો એ ભગવાન છે. અજો અપી સન અવયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન. ભગવાન આગળ તો કીધું મારો કોઈ જન્મ નથી, મારો કોઈ મૃત્યુ નથી, હું શાશ્વત છું. તો ઓમ તત્સત એટલે ભગવાન શ્રી કૃષ્ણ માટે બધું જ અર્પણ કરવું, એવું ભગવાને છેલ્લે પોતે કન્ક્લુઝન આપી દીધું 17.23માં, કે સર્જનની શરૂઆતથી ઓમ તત્, એટલે સર્જનની શરૂઆતથી બ્રહ્માજીનો જન્મ થયો ને ત્યારથી જ આ ટ્રેન્ડ ચાલે છે. એવું નહીં કે અત્યારે ઇસ્કોન આવીને બધાને શીખડાવે છે કે ના ના તમે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરો, તમે બધું ભગવાનની પ્રસન્નતા માટે કરો. નહીં, આપણા બધાના પરમ પિતા ભૌતિક જગતના પ્રથમ જીવાત્મા, બરાબર, બ્રહ્માજીએ પણ આ જ કર્યું હતું. ઓમ તત્સત, સર્જનની શરૂઆતમાં 3 શબ્દ છે, પરમ સત્ય ભગવાન શ્રી કૃષ્ણનો નિર્દેશ કરવા માટે એને પ્રયુક્ત કર્યા હતા. અને આજે 3 પ્રતિકાત્મક અભિવ્યક્તિ, અત્યારે પણ જયારે બ્રાહ્મણો તમે જોશો ને યજ્ઞ કરશે ને, બરાબર, ત્યારે છેલ્લે ઓમ તત્સત બોલશે,
બરાબર, ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરશે પરમ બ્રહ્મને સંતોષ કરવા માટે. તો આપણે પરમ બ્રહ્મ ભગવાન શ્રી કૃષ્ણને સંતોષ કરવા માટે આ બધું કરવું જોઈએ. એ પાર્થ, પરમેશ્વરમાં જો શ્રદ્ધા ના હોય તો પછી તમે યજ્ઞ કરો, દાન કરો કે તપ કરો, જે કંઈ પણ કરો ક્ષણભંગુર છે, અસત કહેવામાં આવે છે. અને એ અસતનો કોઈ મતલબ નથી. આ જન્મમાં વ્યર્થ જશે ને એનું કોઈ આગળનું સારું ફળ પણ નહીં મળે. ભગવાને બહુ ક્લિયરલી કહે છે. એટલા માટે આ અધ્યાય છે ખૂબ મહત્વનો છે, વેરી ઇમ્પોર્ટન્ટ. બરાબર. તો તમને બધાને મારી કરબદ્ધ પ્રાર્થના છે, આપણા ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર સુંદર મજાનું બની ગયું, પણ ઘણી બધી સેવાઓ હજી એમાં બાકી છે. આજે જયારે દાનની વાત આવી તો લગભગ આ 17 અધ્યાય સુધી મેં તમને દાન વિશેની કોઈ રિક્વેસ્ટ નથી કરી. લેવલ 1 ની અંદર કોઈ ચર્ચા પણ નથી થઈ કે તમે દાન કરો. પણ આજે જયારે ભગવાન કહે છે કે દાન કરવું જોઈએ, ત્યારે હું તમને રિક્વેસ્ટ કરું છું કે જો તમારાથી શક્તિ હોય, થઈ શકે એવું હોય તો નાનું નાનું દાન કરજો. બીજું, આમાં લક્ષ્મી કેટલી આપો એનું કોઈ મહત્વ નથી. ભગવાનની સામે બધું બરાબર સમાન કક્ષાએ છે. કોઈ 50 રૂપિયા આપે, 100 આપે કે કોઈ 50 લાખ આપે, એનું ઇમ્પોર્ટન્ટ નથી. પણ એટલીસ્ટ આપણી શુદ્ધતા માટે આપણે આ પ્રયત્ન કરવો પડશે. મેં આની પહેલા કીધું તું, તન, મન અને ધન, અને એમાં દાન ધન થી પહેલા શરૂઆત થાય. તન તો પછી લાગી શકે, મન તો છેલ્લી વસ્તુ છે. મન છેલ્લી વસ્તુ છે. મન મના ભવ મદ ભક્તો. તો ધન થી શરૂઆત કરીએ તો પૈસાની થોડી આસક્તિ આપણને ધીમે ધીમે ઓછી થશે. નહીતર અત્યારે સૌથી વધારે જગતમાં આપણને આસક્તિ હોય ને તો આપણા પૈસા, ધન, સંપત્તિ, જમીન, જાયદાદ, ઐશ્વર્ય પ્રત્યે સૌથી વધારે આસક્તિ છે. આપણે મૃત્યુ સુધી આપણી આસક્તિ એમાં જ રહે છે. અને એ જ આસક્તિના કારણે આપણે પાછા 84 માં ફરીએ છીએ. બરાબર. એટલા માટે શાસ્ત્ર દાન કરવાનો ઉલ્લેખ શું કામ આપણને કરીને ગયા? એટલા માટે કે ભાઈ તમે દાન કરો. દાન કરશો તો તમારું મન, તમારું ચિત્ત છે શુદ્ધ થશે. શુદ્ધ થશે તો તમે શાસ્ત્રને સમજી શકશો. શાસ્ત્રને સમજી શકશો. સત્વગુણ સુધી તમે ધીમે ધીમે પહોંચી શકશો. તમને બધાને પ્રાર્થના છે, જરૂરથી તમે લોકો આજે કરજો. બરાબર. ઓકે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ. હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આરતી માતાજી, સુરક્ષા માતાજી, તમે ડોનેશન માટેની લિંક બધાને આપજો વોટ્સએપમાં, અહીંયા ચેટ બોક્સમાં, જે લોકોને કરવું હોય. અને એક સરસ મજાની સુદામા સેવા કરીને પણ નાની એવી સેવા ચાલે છે. એવરી મંથ 500 રૂપીસની સેવા હોય છે. ઘણા બધા ભક્તો કરે છે. ઘણા બધા મહિનાઓથી ચાલતી હોય છે. આખા મહિનામાં 500 રૂપિયા એટલે કોઈ બહુ મોટી વાત નથી. તમે લોકો કરી શકો. કારણ કે આજે જ્ઞાન યજ્ઞ આપણો ચાલુ છે, તો આના માટે પણ ઘણો બધો ખર્ચો થતો હોય છે. આ યુટ્યુબની આપણે પરમિશન લેવી એ પણ પેડ હોય છે. આ ઝૂમ તમે જેના ઉપર ક્લાસ સાંભળો છો, આ પેડ વર્ઝન છે. એટલે આપણે આટલી બધી વખત ને આટલો બધો આપણે સાથે મળીને આટલું બધું ચર્ચા કરી શકીએ. નહીંતર એમાં ફ્રી વર્ઝનમાં લિમિટેશન હોય છે, નથી કરી શકતા. તો પેડ વર્ઝન છે, બધા કોસ્ટલી વર્ઝન છે. તો આના માટે પણ લક્ષ્મીની જરૂર હોય છે, ભગવદ ગીતાનો પ્રચાર કરવા માટે પણ, ઓનલાઈન પણ. આપણે એવું લાગે આ ફ્રી છે, પણ આ ફ્રી નથી હોતું. આના સર્વર ની બધા બહુ મોંઘા હોય છે. તો તમે એના માટે પણ દાન કરી શકો. તમે ગૌ માતા માટે દાન કરી શકો. આપણા મંદિરની અંદર ગૌ સેવા પણ થાય છે, એના માટે પણ તમે કરી શકશો. ઘણા બધા ઓપ્શન તમને મળશે. તમે લોકો ટ્રાય જરૂરથી કરજો. બરાબર. ચાલો તો સાથે મળીને એક માળા કરશું આપણે બધા. કાંઈ ન થાય તો ચેન્ટિંગ કરો.